પછી આની ખાતર ઓકે થઈ દેશી ખાતર દોસ્ત મોહમ્મદ રફીકભાઈ દોસ્ત મોહમ્મદ રફીકભાઈ તમારા વકીલ સાહેબને બોલાવ્યું 2 સાલ કર્યું બેસો પ્રોફેસર જૈન બાછાણી પ્રોફેસર જૈન બાછાણી Yes. पुरोहित मंगलवार 3:10 ઓકે સર 21 8 21 22 23 ની રેકોર્ડ થઈ છે 8 માં 2021 खबर ना पड़ी શું કેમ કીધું આપે આપસદની જે ક્વેરી હતી કેટલી ક્યારે રેકોર્ડ થઈ 8 21 22 23 થી ઓગસ્ટ 2021 માં થઈ રહી કાળાભાઈ કાકાભાઈ अगली पूरा याद आ जाए ताराभाई संताभाई पावनभाई गोगनभाई रामभाई बालाभाई पीयूषभाई बालाभाई सुरेशभाई प्रतापभाई कानाभाई अमीरभाई बालाभाई राजाभाई भरतभाई जेठाभाई अमीरभाई बच्चूभाई राजूभाई गोगनभाई गेलाभाई मुरुभाई पेपाभाई गेलाभाई
હીરાભાઈ પરબતભાઈ, બીજલભાઈ અમરાભાઈ, ભાવેશભાઈ દેવરાજભાઈ, કરશનભાઈ રૂડાભાઈ, નારણભાઈ પૂનાભાઈ, પેલા બીમાર છે 18 નંબર 18 નંબર રિપોર્ટ બાલાભાઈ દેવાભાઈ, દયાભાઈ ભીમાભાઈ, કુંભાભાઈ હીરાભાઈ, રાજુભાઈ હીરાભાઈ, રાજુભાઈ ડોસાભાઈ, રિપોર્ટ રિપોર્ટ આપી 23 નંબર રાણાભાઈ રૂડાભાઈ, એનો રિપોર્ટ 18 કાનાભાઈ દેવરાજભાઈ, સમીરભાઈ ડોસાભાઈ, રૈયાભાઈ નાજાભાઈ, વિક્રમભાઈ બચુભાઈ, રાથાભાઈ જાદવભાઈ, રાજુભાઈ કર્ણાભાઈ, બાલાભાઈ રાજાભાઈ, શેભાભાઈ મેરુભાઈ, પાવનભાઈ મેરામણભાઈ, પૂનાભાઈ જેઠાભાઈ, સંજયભાઈ ડોસાભાઈ, બાલુભાઈ પરબતભાઈ. 18 23 24 એટલે 3 નો રિપોર્ટ છે. હવે શું બાકી રહ્યું તમારે જોવાનું વાંચવાનું? તો તમે કહો એટલે ચાલુ કરી. ડી સેટ 4 5 નું સાથે ડી કરી છે થોડું સેટ કરવાનું છે અને સાહેર લિસ્ટ સેટ કરવાનું છે પછી ચાલુ કરીએ તો ફેરી ના આવે. કારણ કે મેં જોયું એક એક પંચ છે ને એ 8 8 10 10 પંચનામા છે અલગ અલગ કેસમાં. થશે કેવું એના સિરિયલ નંબર અલગ આપેલા છે એટલે એક વિટનેસ આવશે ને એટલે 8 વિટનેસ પૂરા થશે ક્રમમાં. થોડુંક સેટ કરી લઈએ ને એટલે એ પ્રમાણે જ બોલાવીએ આપણે. તો સુધી એક માણસ આવે પછી પાછું વળી પાછું બીજામાં ફરીથી સમજ કરો ના ફરી એટલે એકમાં જ હોય ને. તો એ બેસીને તૈયાર કરી શકે તો થોડુંક ફૂટવર્ક થઈ જાય ને તો સહેલું પડે. એટલે બીજું કોઈ સવાલ નથી ગમે ત્યારે શરૂ હોય તો વી આર રેડી. કારણ કે તમે તૈયાર એટલે પછી એમને સરકારી વકીલને તમારે સેટ ભાઈ. આજે એમની જોડે બેસીને છે ને સાયર લિસ્ટ સેટ કરી લઉં હા એટલે એ પ્રમાણે એટલા જ છે. એક દિવસમાં 8 હોય પછી પંચનામા વાળાને બોલાય. એક પંચ 8 વખત અલગ અલગ જગ્યાએ નામ લખેલ છે એટલે 8 વખત સમજ કરે કે અને એ ભૂલ થયા વગર રહેશે નહીં કારણ કે બલ્કી છે ને એટલે વાંધો નહીં. પછી એક ફોર્મેટ રાખો છો. એકવીસ 10 નવરાત્રી હશે. 21-10. Perfect rank के पूरा आशीष भाई मिंदा भाई आशीष भाई मिंदा भाई भार्गव भाई योगेश भाई विघ्नेश भाई सुभा भाई पावन भाई दिखा भाई जूनागढ़ तालुका प्रमुख संजय भाई बाबू भाई संजय भाई मनु भाई બેસો લઈ. देखो
ઓકે શ્રી ધ્યાન દેવાનું ઓકે શ્રી આરડી ઠાકોર ઓકે શ્રી આરડી જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ડોક્ટર ફાતિમાબેન બુખારી ડોક્ટર શ્રી હર્ષવર્ધન ઠકરાર ये तो यूके इंग्लैंड में राजू તમને આવ્યો છે કે મેસેજ ડોક્ટર આ ફાતિમાબેન અહીંના જ છે ડોક્ટર બંને ડોક્ટરો નવા ચહેરા છે સર રૂટીન આવતા હોય તો આપણે પરિચયમાં હોય પેલા હર્ષવર્ધન તો યુકે છે એટલે ફાતિમાબેન થી ચાલી જશે આપણું કામ જોઈ લો ઓકે શ્રી અશોક પરમાર ઇરફાનભાઈ જુમાભાઈ ઇરફાનભાઈ જુમાભાઈ ઓકે શ્રી જય દેવા એફએસએલ નો રિપોર્ટ ચાલુ કર્યો છે આવ્યો નથી આજે તપાસ કરાવી લો બાકી થોડું બાકી રાખ ઇરફાન જુમામાં ગયો ને 2-23 ઇરફાનભાઈ જુમાભાઈ તપાસ કરો લાગે તમે તમારી પૂછાવી લો છો દસ બસ બસ ઓકે શ્રી જયા જોશી સુધીરભાઈ સુરેશભાઈ સુધીરભાઈ સુરેશભાઈ જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશન એક મિનિટ સમયમાં આવ્યા છે CW25 દિલીપભાઈ બાબુભાઈ મહેશભાઈ જયંતિભાઈ ASI શ્રી વઘાસી જીગાભાઈ ગોવિંદભાઈ આવેશભાઈ રામલભાઈ તમારા વકીલ સાહેબ ને બોલાવી લો બેસ ઓકે શ્રી ડીસી ઠાકર ઓકે શ્રી પીકે જાદવ ઓકે શ્રી પીકે જાદવ
Okay, Mahendra Kumar, Prokara. exemption. No, exemption. નંબર 2 છે ને બીજો Mayurbhai Praveendra. એ મારી સીટના પ્રમાણે I think as my client has informed that he is no more now. That is what last week information is. But is to be verified, Your Honor. સહી કરે FSL નો રિપોર્ટ છે Yes. હાજી Okay, Vijay Kumar. Okay, DK San. Lalitbhai Apubhai. આરોપી ક્યાં રિપોર્ટ આવ્યો પેલો કેસ વિડ્રો થઈ ગયો છે ટોટલ 4 હતા એટલે પેલો ગુનો વિડ્રો થઈ ગયો ચોથામાં 5 6 હતા એક વિડ્રો થઈ ગયો પેલો વિડ્રો થઈ ગયો 49-21 છે ને એમાં 4-5 હજાર બાકી છે આમાં બધા ભરી ગયા કે જે આમાં બાકી બધા પૈસા એ બીજા બધા ભરાઈ ગયા ટોટલ 22,000 જેવું થતું હતું પછી નીચે ભરી આવ્યા તમે 27-10 જી ફરિયાદી નહીં થતું હવે એમાં હવે બંધ અતુલભાઈ દીપુભાઈ અતુલભાઈ દીપુભાઈ સર સાંભળી લે ઓકે શ્રી એમની દુકાન ઓકે શ્રી ડીકે સાહેબ અમીરભાઈ આસમભાઈ બેસો બેસો ઓકે શ્રી આર અજયભાઈ મેરામણભાઈ બેસો
છસો એમાં શું આવ્યું? ત્રણ 10. ખાલી એપિડેન્સ આવ્યો ને દેવાણીભાઈ નું એપિડેન્સ 604 એપિડેન્સ 607 ને ચાર માં કદાચ મુદત પોલીસ સ્ટેશન સી ડિવિઝન છે. જુનાગઢ સી ડિવિઝન પોલીસ સ્ટેશન સાક્ષી મારી ચેમ્બર માં બેઠા આમાં મુદત માંગીએ સાહેબ 4-10 પછીની તારીખ આપવા વિનંતી છે. અધિકારી જે કોઈ ઇન્વેસ્ટિગેશન ના કામ ગોવા ગયા સાહેબ. આશીષભાઈ નિગાભાઈ હા કઈ તારીખ છે? 4-10 પછીની કોઈ આપવા વિનંતી કીધી સર. 5-10 રાખી પબ્લિક સર 5-10 સંજયભાઈ બાબુભાઈ બાબુ સંજયભાઈ મનુભાઈ 10-10 નંબર 2-3 ને સાહેબ નંબર 15 ને 21 ચાર જણા પેલા જૂના જે છે એને કન્ટિન્યુ રાખશું ક્યાં સુધી મળી જાય. બહુ ચાલુ રાખ્યું. એ સિવાયના 4 નવા 2-3 અને 15-21 આને બોલો દોસ્ત મોહમ્મદ દોસ્ત મોહમ્મદ રફીકભાઈ ઓફિસર ડીસી ઠાકર જાઓ અપીલ મંજૂર કરી છોડી દીધા. પછી આને બોલે અજયભાઈ મેરામણ આજે બેઠે અજયભાઈ મેરામણભાઈ એકમાં તો
તમારા વકીલ સાહેબ બોલે ને તમારા વકીલ સાહેબને બોલાવી આવો. ધ્યાન રાખજો. થઈ ગયું? ચાલો. વકીલ સાહેબ એમ કરે. જાઓ છોડી મૂક્યા ભાઈ જાઓ જામીન આપી દેજો બોલો ને આયા પેલા એક્સેલ નંબર 25 માં આલો હતો ને બાકી રિપોર્ટ મોકલાવ્યો છે. યસ બા બીમાર છે એવો રિપોર્ટ આવ્યો એટલે હવે 2 દિવસથી બીમાર છે એવું કીધું. ચાર દસ વાગે ચાર દસ 10 મારે વેરાવળ છે 4 પાંચ 7-10 રાખીએ અમે. સાત 7-10 ઓકે શનિવાર છે ને ચાલો પેલા ઓલા જામતાની લોકો બોલે તમારું મને તો બપોર 3 વાગે રાખ્યું છે ચાંદલાણી આવ્યા હતા ને મેં 3 વાગે કીધું એટલે શાંતિથી સાંભળો પછી ચાલો પછી બોલે ચલો ડોંગાભાઈ બોલાવે વકીલ સાહેબ બીજી ડોંગા. વકીલ સાહેબ એમ કે ઝાલા અતુલભાઈ ભીખાભાઈ. અતુલભાઈ ભીખાભાઈ. બેસાડ. જી તારીખ સાહેબ 6/8/2022 ના રોજ ચેકિંગ અધિકારી વડી કચેરીની સૂચના મુજબ જુનાગઢના કડિયાવાડ વિસ્તારના વણકરવાસમાં રહેતા અતુલભાઈ ભીખાભાઈ મેવાડા ત્યાં ચેકિંગ અર્થે ગયેલા ત્યાં આગળ તપાસ કરતા માલુમ પડેલ કે બિન ગ્રાહક હોવા છતાં 5 મીટર વાયરનો લંગર નાખીને ડાયરેક્ટ વીજ જોડાણ કરીને બિન અધિકૃત રીતે વપરાશ કરતા હતા. જેમાં ચેકિંગ સીટ ભરેલું સીઝર મેમો અને ગેટ પર આમ સાહેબ તમામ કાગળો સબ ડિવિઝનમાં જમા કરેલા નાયબ ઇજનેરે ને ફરિયાદ આપેલી અને પુરવણી બિલ ₹98,337 ને 40 પૈસાનું બિલ આપેલું. આમ સાહેબ એને પીઓસ અને પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવા માટે ફરિયાદ આપેલી ને પીઓસએ એને રજીસ્ટર લીધી સ્ટેશન ડાયરીમાં નોંધ કરી આગળ તપાસ સોંપેલી ને તપાસ અધિકારીએ પંચનામાના વિગતે પંચનામું કરવું લાગતા વખતે સાહેબના નિવેદન લીધા. આમ સાહેબ ચાર્જશીટ પ્રમાણે એને સાઇટ કરેલા જે ફરિયાદીને સમર્થન આપતા જોવા મળે છે માટે સાહેબ આરોપીને મહત્તમ સજા કરવા અરજ છે. આરોપી સામે 6/8/22 બનાવ અંગે મૂળ ફરિયાદી આપે. મૂળ ફરિયાદી છે સાહેબ એ આધુનિક કાગળોને આધારે ફરિયાદ કરનાર ફરિયાદ ચેકિંગ સમયે સાથે હતા એવું એની જુબાની માંથી સ્પષ્ટ ખુલે છે અને એની ઉલટ તપાસ ઉપરથી થાય જે 8/11 થી એની જુબાની થઈ છે અને 8/12 થી એની ફરિયાદ છે. એ મુજબ ઉલટ તપાસ માટે ખબર પડે છે કે દર 2 માસે અમારા કર્મચારી જે તે સ્થળે બિલ બનાવવા જતા હોય અને એના મારફત કોઈ આ જગ્યાએ ચોરી થાય છે એવી લેખિત ફરિયાદ હતી. હવે સાહેબ બીજું હાલના જે આરોપી છે એ બિન ગ્રાહક અને આક્ષેપ એવો છે કે બાજુના જંકશન માંથી 5 મીટર વાયર લઈ અને વીજ ચોરી કરે. આ કામે સાહેબ જે ફરિયાદીએ ફરિયાદ કરવામાં આવેલી અને આધુનિક કાગળો મોકલ્યા ત્યારે પીએસઓ ની જુબાની જોઈએ પીએસઓ ની જુબાની 8/26 થી છે એમાં પણ એને જણાવે છે કે ફરિયાદ રૂબરૂ આપવા આવેલ નથી. ફરિયાદ સાથે તેમણે કોઈ મુદ્દામાલ મોકલાવેલ નહીં
અને ફરિયાદ સાથે વાદગ્રસ્ત મિલકતનો રેવન્યુ આધાર એ પણ કોઈ રજૂ કરવામાં આવે. એટલે આ બાબતે સાહેબ જોઈએ તો જો 5 મીટર વાયર જે તે સ્થળેથી પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલો તો ફરિયાદ સાથે મોકલાવેલો અને રેવન્યુ આધાર જો કોઈ કબજે કરવામાં આવે તો આ માલિકી આ જ વ્યક્તિની છે અને આ માલિકી આધાર તો પણ ફરિયાદ સાથે મોકલવામાં આવે છે. માત્ર સાધનિક કાગળો મોકલવામાં આવે છે. સાધનિક કાગળો જોઈએ તો સાહેબ પંચ રોજકામ છે, તપાસણી અહેવાલ છે અને સીઝર મેમો છે. 18 થી 20 આંક 18 થી 20 અને આંક 21 થી ગેટ પાસ છે સાહેબ. આ તમામ પેપર્સમાં સાહેબ કોઈ પણ જગ્યાએ કોઈ સ્વતંત્ર વ્યક્તિની સહી લેવામાં આવેલ નથી. એવી જ રીતે સાહેબ આરોપીની પણ સહી નથી. માત્ર એટલું લખેલ છે કે હાજર હોવા છતાં સહી કરેલ નથી. પણ સાહેબ આરોપી જે તે જગ્યાએ હાજર હતા કે નહીં એ બાબતનું કોઈ અલગથી પંચનામું કરવામાં આવેલ નથી કે આ હાલના આરોપી હાજર છે અને સહી કરતા નથી એવું સ્વતંત્ર માણસોની હાજરીમાં કોઈ પંચનામું કરવામાં આવેલ નથી. ઉપરાંત સાહેબ જો આરોપી હાજર હોય તો આરોપી પાસેથી જે તે સ્થળનો રેવન્યુ આધાર પણ મેળવેલો હોત અને આરોપીની માલિકી આ જગ્યા કબજો છે એ પણ સાબિત કરેલો. ઉપરાંત સાહેબ આ કામે જે તપાસ ચેકિંગ કરવામાં આવેલું એ ચેકિંગ અધિકારી 8/17 થી પિયુષભાઈને તપાસવામાં આવેલ છે. એ પિયુષભાઈની જુબાનીમાં પણ ઉલટ તપાસમાં આપણે સાહેબ જોઈએ તો સ્પષ્ટ જણાવે છે કે બનાવ વખતે કોઈ વિડીયોગ્રાફી આ કામે કરવામાં આવેલ નથી. તેમજ બનાવ જે સ્થળ છે એ રહેણાંકીય વિસ્તાર છે, આજુબાજુ માણસો રહે છે, એના ગ્રાહકો પણ રહે છે સાહેબ. તો પ્રથમ દર્શનીય જ સાહેબ આ કામમાં સ્વતંત્ર માણસો સહેલાઈથી મળી શકે તેવું સ્થળ છે. તેમ છતાં પણ કોઈ પણ સ્વતંત્ર માણસોને રૂબરૂ પંચનામું કરવામાં આવેલ નથી કે આ કામે તપાસ કરનાર અધિકારીએ સ્વતંત્ર માણસોને સાહેબ તરીકે સાઇટ કર્યા નથી કે સાહેબ તરીકે આ કામે તપાસવામાં આવેલ નથી. ઉપરાંત સાહેબ તપાસ કરનાર અધિકારીની જે જુબાની છે 8/22 થી એમાં પણ ઉલટ તપાસમાં સાહેબ એ કબૂલ કરે છે કે મારા રૂબરૂ કોઈ મુદ્દામાલ રજૂ કરવામાં આવેલ નથી. જે મુદ્દામાલ છે કે ચોરીનું માધ્યમ વાયર 5 મીટર એ વાયર PGVCL ની ઓફિસમાં એમણે જમા કરાવી દીધેલ છે. ખરી હકીકતે જો સાહેબ આ મુજબનો મુદ્દામાલ કબજે થયો હોય તો એને તપાસ કરનાર અધિકારી સમક્ષ રજૂ કરવું જોઈએ અને તપાસ કરનાર અધિકારીએ મુદ્દામાલ તરીકે નામદાર કોર્ટમાં પણ રજૂ કરવું જોઈએ. આવો સાહેબ કોઈ મુદ્દામાલ રજૂ થયો નથી. આમ સાહેબ જોઈએ તો સમગ્ર જુબાની ની ઉલટ તપાસ અને પડેલ પુરાવા ઉપરથી ફરિયાદ પક્ષ છે એ આરોપી સામેનો જે કેસ છે એ નિશંકપણે સાબિત કરવો જોઈએ. સાબિત કરવામાં સફળ થયેલ ન હોય આરોપીને છોડી મૂકવા આરજ છે. બાર 10 બોલો તમારે મેન કેસ છે 447/2016 અરજદારનો પુરાવો છે. ક્યારે કરી દીધું આ વકીલ કેટલી માણસો સાચેલા કરો 447/2016 એફિડેવિટ છે. હે? અરજદાર ડ્રાઇવિંગ નું કામ કરે છે. રજાનો માહોલ છે એના સેટ ને લઈ અને ટૂર માં ગયા છે. નામદાર સાહેબ સોમવાર રાત્રે આવી જવાના છે. નામદાર સાહેબ એમાં મંગળવાર અથવા શનિવાર આપો તો આપ બોલાવી દે. 1000 રૂપિયા ડીલેશન જમા કરાવી દેજો. એ સાહેબ સિનિયર ને બોલાવી લો સાહેબ એના માટે પૂછી જો સાહેબ.
અરજી આપો એટલે તમે હા, સાહેબ. હુકમ કરી દો ને પછી એટલે તમારા સિનિયર ને જે રિવિઝન અપીલમાં જવાનું હોય તો એ કરતા થાય ને. ચાલો. તમારે ચાવડાભાઈ એ 3-10 રાખી છે એનું મુદત 3-10 છે. તો સાહેબ એમાં હાલો 3-10 ડી રજૂ કરું તો ત્યારે જ રજૂ કરું. તમારે ચાલ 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 બોલો. ક્લેમમાં સિરિયલ નંબર 4. સામાવાળા તરફે દલીલ રજૂ કરું છું. એની છે મૂલચંદાણી કહી દીધી. બોલો મૂલચંદાભાઈ. ઇલેક્ટ્રિક દલીલ આપી છે ક્યાં આપી દીધી છે ને તમે? અગિયાર 10. ચાલ બોલો. એમાં એમાં છે મુદત રિપોર્ટ સાહેબ આપી દો સમાધાનની વાતચીત ચાલે. હા કરે. 10-10 આપે રિપોર્ટ જી 10-10. હાજી 3 નંબરમાં ઘણા સમયથી હિતેશ ભાઈ જામીનના પુરાવા પડા એ વખતે ક્યાંક ડોક્ટર કપાય સુથાર છે ને કોઈ સુતાર સુતાર જોઈન્ટમાં વીપી એમાં શું છે કીધું તમે? 11-20 રિસીવ કોપી કરી રિસીવ કરી
અને બીજું બધું સમાધાન બે સહાય પણ ત્યાં કપાતી લ્યો મોટું કેટલું છે તે કેરી જાય મોટો ખેતર છે ને એકમાં બે દોઢ તમારી પણ ઓલું છે અહીંયા નહીં લો 1000 રૂપિયા ભરજો. શું જાનીભાઈ એમાં? હા સાહેબ એમાં મેં ડી લિસ્ટ રજૂ કર્યું છે પરવાનગીથી અને સિનર્જી હોસ્પિટલ અને ગોકુલ હોસ્પિટલ એને મારે સહાય સમજ કરવાની અરજી છે અસલ અરજી આને કેમ તપાસે? સાહેબ એમની હિસ્ટ્રી એમણે આપી છે તો આ જે ગુજરનાર છે ને સાહેબ એની હિસ્ટ્રી એવી આવે છે કે એને કોઈ ફોર વ્હીલે હડફેટે લીધો અને જે વાહન જોડ્યું છે એના ડ્રાઈવરની હિસ્ટ્રીમાં એવું આવે છે કે આને ફોર વ્હીલર અકસ્માત થયો એમ એટલે અમારું કથન એવું છે કે આ ગુજરનારને કદાચ કોઈ અજાણ્યા વાહનને હડફેટે લીધો હોય ને આ એક્સિડન્ટ ક્લબ કરી અને ભેગું કરી નાખ્યું છે એમ કારણ કે ઓલું વીમા વાળું વાહન છે એટલે હું આ મારું કથન કહું છું એટલા પૂરતું સાહેબ એમાં કારણ કે સમય સાહેબ અલગ આવે છે તો ઓલો 8 વાગે ભટકાણો છે આ રાત્રે 10 વાગે ભટકાણો આમાં 8:30 લખ્યું છે. હા ઈ 8:30 ઈ મોટરસાયકલ નો ડ્રાઈવર કે જેની સામે આ કેસ થયો છે જે મોટરસાયકલ સામે એનો ડ્રાઈવર નો એક્સિડન્ટ 8:30 થયો છે અને આના 8 દી લેટ એફઆઈઆર છે એ પ્રમાણે 10 વાગ્યાનો બનાવ જાણવા તો સવાય કે આવે એટલે ભથ્થું ચૂકવી દો. જી સાહેબ જે આપ નામદાર ક્યાંના છે? રાજકોટના છે? હા રાજકોટ છે કઈ વાત 17-10 તમારે સેલ નંબર 2 ઉપર છે ફોજદારી અપીલ
લાસ્ટ ટાઈમ અરજી આપી હતી રજીસ્ટર આઈડી થી ને કવરે કરી દીધું છે બચીને આવ્યું છે કે નહીં 25/10 બચી ગયું હાજર થઈ ગયું. હાજર થઈ ગઈ 25/10 ચાલો તમારે ગિરેજભાઈ બાકી નથી ને કશું? બાકી છે. નંબરમાં સાક્ષી આગળ છે. એમાં સોગંદનામું ઈ રજૂ કરે છે. મારે આમાં ઉલટ માટે એટલા માટે ટાઈમ જો મને અત્યારે સોગંદનામું આપે છે. મેં પાછું કાલ પૂછ્યું હતું ખરું કે કોઈ હોય તો હું ફાઇલ લઈ આવું એમ તમારે સાક્ષી. એટલે ભલે મંગળવારે હું ઉલટ કરી લઈશ. બને બીજું કારણ એવું છે કે અમે ભેગા કંજારીયા ભાઈ છે તો અમે બે ઉલટ કરી. અને છેલ્લું સાહેબ કે લોક અદાલત વખતે આ ફાઇલ છે ને મારા કોન્ટેસ્ટેબલ માંથી, કારણ કે ઓલું 5 વર્ષ વાળી પોલિસી હતી, હવે એ બધું ક્લિયર થયું છે. એટલે કાલ હું આંકડો આપી દઉં કદાચ સમાધાન થઈ જાય. સાક્ષી કોણ છે? સાક્ષી આગળ. સાક્ષી કોણ છે? અરજદાર. અરજદાર જ. એફિડેવિટ તો આપી દેજો. આપશે હજી હજી આપી નથી. કરાવે છે. આપ તમે અરજી આપી દેજો. હું સાહેબ એમાં એન્ડોર્સમેન્ટ કરી દઉં તો એન્ડોર્સમેન્ટ આપીશ, ટિકિટ ના આપીશ. પૈસા ના ના એમાં કોઈ વાંધો છે. એન્ડોર્સમેન્ટ કરો ત્યાં ટિકિટ તમારે લગાવી દેવી. એટલે હું એના ગણતરી આપી દી સાહેબ આજની તારીખમાં 99% પતી જાય. પતી જાય તો આનંદ વિષય છે. 3 તારીખ 3/10 ગિરીશભાઈ આપી દેજો પેલું એફિડેવિટ આપી દેજો અને તમે અરજી આપી દેજો. જી છે બાપ. ચાલો પછી 280/21 છે. એમાં ડિસેબિલિટી વધારવાની છે. અત્યાર સુધી તો ડિસેબિલિટી પાકી થઈ જ ગઈ હોય યાર. આપો અરજી આપો છો ને એમાં ઉતાવળ કરજો, ખટકો રાખજો. ના ના સાહેબ કેટલા દિવસમાં આપી દે ડોક્ટર? 15-20 દિવસ આપે છે. 10 તારીખ આગળ જ્યાં પછી 15 દિવસે આપે ડોક્ટર. 17 20 પછી રાખો ને 21 ચાલો પછી 292/21 જો ને ઇન્ટ્રીમ નોટ પ્લસ કરી નાખ્યા. કેટલા દિવસ આપો એમાં? આપ નામદાર મારે તો પૂછવું જ નહીં. મને તમારે હું તમને પૂછું એટલે તમારે જ કહું. હું કહીશ તો મારે તો કાલની જ કહીશ કે પરમ દિવસની કહીશ. એટલે તમને જે અનુકૂળ હોય તારીખ બોલો. પોલીસ પેપર કઢાવવાના એટલે તમે તારીખ એટલે પણ તમને પૂછું છું. એન્ડમાં આપો. એન્ડ ઓક્ટોબર ના એન્ડ. સત્યાવીસ 10 બોલો અરજી આપી આજ મુદ્દા કરી નાખજો. પછી 293/21 એમાં એ ગ્રુપ છે સાહેબ. એમ 292 એનું જ છે. હા. પછી 175/22 જવાબ ઉપર છે સાહેબ. જાનીભાઈ એમાં રજૂ કર્યો આજે રજૂ કરું છું. 175 એમાં ગિરેશભાઈ મુદ્દા જ કાઢી નાખજો. એટલે એન્ડમાં રાખો સાહેબ. એન્ડમાં
નવેમ્બર એમાં એક 175 માં સામાવાળાના નામમાં સુધારાની અરજી આજે આપી ટાઈપ મિસ્ટેક છે નામ 175 ટિકિટ 4/11 અરજી આપી દીધી એમનું એન્ડોર્સમેન્ટ કરાવી જ દેજો હા. તો પૂરું થઈ જાય. સિરિયલ નંબર ગણપતસિંહ કેસરસિંહ શેના બદલે? મમ્મી કેટલું છે ખોટી ભાઈ એમાં 66 ઉપર રાખો ને તમને ડિફરન્સ રાઉન્ડ ફિગર ગણી લો તમે નામમાં કોના નામમાં સુધારો કરવાનો? 2 નંબરના સાહેબ એ કોણ છે? માલિક છે અમીશ ના બદલે અનીશ લખાયું એ શેના આધારે તમે નક્કી કર્યું કે આ નામ છે? એમાં આરસી બુક
શેના આધાર નક્કી કર્યું તમે? આરસી બુક GJ3BT 66 ક્યાં રજૂ કર્યું છે? પહેલા રજૂ કરી છે RC? ટ્રક નંબર. પોલિસીમાં એનું જ નામ અમિતભાઈ, રિલાયન્સ જનરલ. હું બચી ગયેલું છે ખરું? સુધારો કરવો. સિરિયલ નંબર 6 માં વકીલ પેલામાં જે જરૂર સૂચિત પક્ષકાર છે ડ્રાઈવર નું એક અરજી આપેલી છે એ સુધારો કરી નાખવાનો. સિરિયલ નંબર 6 માં વકીલાતના એક બે મિનિટ. એ કયો નંબર કર્યો તમે? 175 ભાગ સિરિયલ નંબર 16 ના ના અત્યારે સુધારા હા એ 411 પછી 6 નંબર માં હું છે વકીલાત નામું રજૂ કર્યું. નીચે એમને ઓલરેડી એમાં છે ને સાહેબ અહીંયા નોની રીંગમાં ફાઇલ નથી પહેલા અહીંયા એમ કીધું છે એટલે એમાં મને માંથી એમ કીધું અહીં છે એટલે હા ના ના ટૂંકમાં એવું નથી. એમાં શું તમે વીપી દાખલ કરો? હા ટાટા એરિયાની જગ્યાએ જવાબ હું જોઈ લો તે ફાઇલમાં લખાણ કીધું રજૂ થઈ ગયા. વાંધો નહીં સાહેબ, હું પરવાનગી રજૂ સાત 10 એના પછી એમાંથી એક આપણને 10 તારીખ 10 તારીખ 500 રૂપિયા લઈને આવજો. 13 નંબર 18 માં વીપી રજૂ કરું અને 19 માં કરું. વીપી રજૂ કરો છો ને? ઓબ્જેક્શન લખ્યું 33 23 એટલે શું? અચ્છા હા 21-10 બંને. ચાલો એક સિરિયલ નંબર 21 માં એમાં વિજયભાઈ નો રિપોર્ટ આપી દો રિલાયન્સ ધનીભાઈ વિજયભાઈ નો વાર આ સોમ મંગળ એટલે મંગળવાર એક જણ બે બને 17-10 13 નંબરમાં ગ્રુપ છે ને એમાં બપોરે પ્રકાર જોડવાની અરજી આપી દે, બંનેમાં ડ્રાઈવર જોડવાનું બાકી છે. ડેટ તો આપણે ફિક્સ કરી કયો સિરિયલ નંબર? 13 નંબર ઉપર 292 21 અને 203 પેલા બે ભેગા છે. બે ગ્રુપ કે છે એમાં ડ્રાઈવર જોડવાનો બાકી છે, બપોરે આપી દઈશ. સાહેબ એક 10 નંબર ઉપર છે
ગ્રુપ ક્વેશ્ચન 271 21 272 એમાં વીમો નથી, સમાધાનની વાતચીત ચાલુ છે. ભાઈ શેઠભાઈ કઈ ગયા ખરા કે તમે પૈસા કહો એટલે આપી દે એવું. એટલે 16-10 સર સીલ નંબર 14 ઉપર છે, જાની સાહેબ સામે છે, 333-21. એમાં સર 10-10 માં બીજો એક કેસ છે એસટી નો, એમાં અધિકારી ત્યારે સોગંદનામું કરવા આવે છે, તો આ પણ ભેગા થઈ જાય તો જાની સાહેબ ના વાંધો ના બધે બે થઈ જાય કેસ. 10-10 હા સર એક રિપોર્ટ આપી દેવાનો. આપ્યો સર. 10-10 આમાં નામદાર કોર્ટે સાહેબ 1000 રૂપિયા કોસ્ટ કરી છે, બપોરે એ રાજકોટ ગયો હશે, બપોરે બોલાવી લે બપોર બરાબર. 1000 રૂપિયા સાહેબ મારા કોસ્ટ ભરવો ને મારું પુરાવાનું સોગંદનામું સાહેબ તૈયાર છે, હું આપી દઉં એમાં. 3 વાગે આવી. હા 3 વાગે સાહેબ સામે જાનીભાઈ છે, જાનીભાઈ ક્રોસ લઈ લે, મને વાંધો નથી સાહેબ, હું હાજર રાખી દઉં એમાં. શેમાં 446 સિરિયલ નંબર 1 3 વાગે. ચાલ 486 સેકન્ડ બટ સર 447 47 છે કે 46? 47 બપોર 3 વાગે. બોલો ચાલ સાહેબ મુદત રિપોર્ટ આપ્યો છે, નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે. તો વાંધો નહીં, આવી જાય તો પછી પ્રશ્ન. હા તો કઈ વાંધો આવી જાય તો કઈ વાંધો નહીં. સાહેબ નામદાર કોર્ટને એક રજૂઆત હતી સાહેબ, કોસ્ટ ઓછી કરો. યોગ્ય દરેક કિસ્સામાં અલગ અલગ થાય છે. એક અલગ સાચી વાત છે સાહેબ, પણ આમાં અમુક વખતે સાહેબ મુદ્દા નીકળી ગયા, પાર્ટી હાજર હોય છે, અને અમુક વખતે સાહેબ અમારી ઉલટ નથી લેવાતી, થાય છે એવું. આજે જ એક મેટરમાં સાહેબ મેં બોલાવ્યા, સામે જાનીભાઈ છે, બેને હાજર જ છે ઓલરેડી, પણ સાહેબ એ આજે જાનીભાઈ કે મારો જવાબ બાકી, એટલે મેં કીધું કશો વાંધો નહીં, આવતી તારીખે બોલાવી એટલે નામદાર કોર્ટને સાહેબ રિક્વેસ્ટ છે, કોસ્ટ ઓછી કરો તો સારું સાહેબ. 16 ની મેટર છે ને એટલા માટે. કઈ આપણે એને બોલાવી લે બપોર હાલ, સોગંદનામું આપજો. આપણે આપી જ દઉં બધું, 3 વાગે બધું આપી દઉં જાનીભાઈ. 3 વાગે એક્ઝેક્ટ રાખજો, એટલે પહેલા તમારું લઈ લઈને પછી મારે ઓલી બીજી એક દલીલ ચાલુ થશે, નહીં તો 5 વાગશે સીધું. મારે હવે એક જ બાકી છે એટલે એટલે તમે 3 વાગે રાખશો સૌથી પહેલું તમારે, મારે પછી ઓલી અપીલ નું ચાલશે ને તો બહુ વાર લાગશે. ચોક્કસ સાહેબ આપી એટલા દઉં. માટે જાની વાઢેરભાઈ તમારે કઈ બાકી નથી? જોટાણીયા જુનિયર રહ્યા છે ને એને કઈ નથી ખાલી છે. ના ના બધા થઈ ગયા. જનભાઈ એમાં બધા વકીલ બધા ઘણા છે ને, શહેદાની છે ને તમે છો, તેદાણી ભાઈ ને બધાય છે. એટલે એમાં તમે આ ક્રોસ કરી નાખશો ને એની. હું મારા પૂરતી કરી દે અને તેદાણી ભાઈ પૂરતી સાહેબ એક વિનંતી કરું, શક્ય હોય તો મંગળવાર રાખો. એનું કારણ છે સાહેબ, મેં અગાઉ મેટરમાં વિનંતી કરી હતી એમ કે તમે અગાઉથી કહેજો તો હું એ પ્રમાણે વ્યવસ્થા ના ના મુદત આજ નહીં તો એને 2000 રૂપિયા ભરવો પડશે. મારે દોડા દોડી થઈ જાય. ના ના કઈ વાંધો એને હજી સોગંદનામું સાહેબ, આમ સીપીસી પ્રમાણે સાહેબ અમને સોગંદનામું એને એડવાન્સમાં આપી દેવું પડે ખરેખર. આ તો એમને ડાયરેક્ટ જુબાની લઈ લે છે, એ જે જુબાની લઈ લે છે એમાં શું હોય? ના ના હું કોઈ એવો ટેકનિકલ નથી સાહેબ, પણ જુબાની ચાલુ છે એમાં શું ચિંતા કરો છો? જે સાહેબ આપતા હા ચાલે. લેપટોપ મારે કરેક્શન માટે મૂકી એને એક્ઝેક્ટ 2:45 હાજર રાખ, 3 વાગે રાખજો એટલે થઈ જાય.
બોલ. સિવિલમાં 22-23 નંબર. સર પેલું હરિદ્વાર પછી આવવા માટે તમે કોના તરફે? સાહેબ પ્રતિવાદી એક સામાવાળા એક બીજા કોઈને બચવાનું પેલું હા, સાહેબ. અચ્છા પેલું હરિદ્વાર વાળું છે. હરિદ્વાર વાળા. હા આવ્યા નથી ને? ભુવાલ નથી ને? આવ્યા નથી સર. પાછું નથી ને બધું. 26-10 હિયરિંગ નું સ્ટોર બદલી નાખતો. હે? હા. સાહેબ એમાં શુક્રવાર હે? શુક્રવાર શુક્રવારે કરવો છે 27-10. ઓબ્લે છે. બોલો ક્રિમિનલ કોર્ટમાં કેસ નંબર 4 જામીન અરજી છે ઓર્ડર માટે. તો થઈ ગયું. હુકમ પછી લઈ લીધો.
સાહેબ શ્રી નંબર 1 વાળી પાર્ટી જે 3 વાગે જુબાની સાહેબ મોરબી છે પહોંચી ગઈ છે એટલે મને કે સાહેબ કે મોરબી પહોંચ્યા 5 સાડા 5 થઈ જશે હું આવી તો જાવ કે 5 સાડા 5 થઈ તો જશે 5 વાગે લઈ લેજો શું જુબાની હા, આપ તો- દલિત પછી પત્યા પછી 5 વાગે લઈશું. તો સાહેબ બાકી એવું લાગે તો મંગળવાર રાખી દે મંગળવાર સાહેબ કે હું હાજર જ છું કે તમ તાર હવે વાંધો આ નથી. તો આ હુકમ છે તમે મંગળવાર રાખો પછી કે તો મંગળવાર સાહેબ રાખો. નામદાર કોર્ટને સાહેબ રિક્વેસ્ટ હતી સાહેબ કોસ્ટ ઓછી કરી દો તો સાહેબ 1000 ની જગ્યાએ કોસ્ટ ઓછી કરી દો મંગળવાર સાહેબ હાજર રાખી દઉં લખાયું એ લખાયું એમ મને વાંધો નહીં 5 વાગે હું તો બેસીશ. પૂછી જોજો એને કેટલા વાગે આવી જાય એમ છે પૂછી જોજો યાર. 5 વાગે સુધી પહોંચાય એવું હોય તો નહીં તો 5:30 પછી તો આમ છું મારું બધું ના બંધ ના થઈ સાહેબ પૂછી જાય આપણે કોલ કરીને મને કે સાહેબ કે હું મોરબી પહોંચી ગયો છું એટલા જાય. વાંધો નહીં. કોસ્ટ ભરાવી દઉં છું કાંઈ તારીખ બોલો તમે. તારી બેન પૂછી લે મંગળવાર આવતો હોય મંગળવાર પૂછી લો તારીખ તમે જે કહો એમ કહી દો. જાનીબેન પૂછી લેજો સાહેબ એવું લાગે તો આ મંગળવાર તમારે જે તમારું સર સિવિલ ની અંદર સિરિયલ નંબર 5 ઉપર નથી એમાં અમે સામાન નંબર 1 અને 2 છે એમાં અરજદારમાં સાચેલા પાય છે ને એમના પુરાવો પર હતું પુરાવો એક્ઝિબિટ કરવાનો એક્ઝિબિટ કરવાનો શેરો બનાવવાનો. ક્યાં છે કોણ સર અમે છીએ એસપી જોશી એમાં સામાન નંબર 1 ને 2 તરફ કોણ છે? એસપી જોશી સ્નેહલભાઈ જોશી. એમાં સ્નેહલભાઈ સાહેબ ડ્રાઈવર માલિક તરફે સ્નેહલભાઈ જોશી હે ને વીમા કંપની તે કિરીટભાઈ પાનસુરિયા પણ કિરીટભાઈ પાનસુરિયા સાહેબ દેખાણા જ નથી અત્યારે તમને એટલે મેં અગાઉ એને કીધું તો મેં કીધું ભાઈ એક્ઝિબિટ પાડી દે ને મેટર જુબાની લેવાઈ ગઈ છે ને પાર્ટીને છે આંખમાં ટોટલી ડેમેજ થઈ ગઈ છે ને નથી અત્યારે બ્રેઇન કામ કરતો એમને 500 આ ગયા હતા ગઈકાલે આવ્યા હતા આજે આવ્યા જ અમે જોયા હતા ખરા આવ્યા છે સર અમે આવ્યા છે. જોયા હતા ખરા એને સાહેબ અગાઉ કીધું તો મેં કીધું તું એક્ઝિબિટ પાડી દે તો પૂરું થાય એમાં 500 જોન હોય તો હા સર
સર પાનસુરે સર અત્યારે કામથી બહાર છે, સેકન્ડ સિટિંગ માટે આવશે 3 વાગે. કઈ વાંધો નહીં. હા સર. એક નંબર હા 447 મંગળવાર 447 ભાઈ મંગળવાર 1 નંબર 3:10 બરોબર ને? બરાબર એમની ખરાબ છે ને
ગોંડલિયા બેન પેલા ઓલો પીજી વિશે નો આરોપી જો હા 3-10 તોય કઈ વાંધો નથી મંગળવાર આંકડો આપી દે પુરાવા સોગંદનામું છે પાછું લઈ લઈએ ગોયલભાઈ એ સોગંદનામું આપી દે લઈ હા આવી ગયા છે મારી ફાઇલ લઈ લે જોઈ લઈએ પણ સાહેબ એમાં કંપની વાળાએ કીધું કે આખા કેલ્ક્યુલેશન નું આપે એટલે ઓકે કરી પૂરું કરી દે કેલ્ક્યુલેશન નું
તો સાહેબ આખી લોક અદાલત હોય ગઈ સાહેબ, મેં મારા કેલ્ક્યુલેશન માં કે એ લોકો સાહેબ એનું કેલ્ક્યુલેશન નથી કહેતા, જુબાની લેવાય ગઈ, એક્ઝિબિટ પાડવાની વાત આવી. તમે ક્લેમન્ટ છો, તમારે કેલ્ક્યુલેશન તો આપવું જોઈએ. તો માયકા મુજબની એમાઉન્ટ તમે તને કીધી હતી કે ભાઈ માયકા મુજબની એમાઉન્ટ આપી દાલી મારું કેલ્ક્યુલેશન. માયકા મુજબની તો ક્યાંય નથી પણ તો પછી એક્ઝિબિટ પાડી, તો પછી એમને એક્ઝિબિટ પાડી દે ને મારો ભાઈ, તો કેસ પૂરો થાય. એમાં માથે વ્યાજ સહિત પૈસા દેવા પડશે. આજ સુધી કઈ કર્યું નહીં આખું. 2-3 વખત કીધું ભાઈ ને કે ભાઈ કેલ્ક્યુલેશન આપી દે તમારું, એટલે કંપની મોકલી દો ને એપ્રુવલ થઈને આવી જાય, એટલે સમાધાન નો. એપ્રુવલ એમાં આવે જ નથી, એપ્રુવલ નહીં આવે. આ વખતે ઇફકો ટોક્યોના એક પણ કેસ સમાધાનમાં એપ્રુવલ નથી આવી. એમાં મેડિકલ બિલ ગઈ તારીખે આપ્યા, મેં કંપનીમાં મોકલા છે. એને 2 તારીખ પહેલા તને મેડિકલ બિલ ની કોપી આપી દીધી છે. મોકલી દીધા છે, વેરીફાઈ થઈને આવે તો વાર લાગે. બાકીના ડોક્યુમેન્ટ તો એક્ઝિબિટ પાડ દે, બાકીના ડોક્યુમેન્ટ એક્ઝિબિટ પાડ દે. બધા એકારે પાડ દઉં ને, સોમ મંગળ માં કોઈ પણ ડેટ રાખો તો ઉપાડ દો. એક સાહેબ સિરિયલ નંબર 13 માં પક્ષકાર જોડવાની અરજી આપવાની હતી સાહેબ, આપી દઉં છું. આપી દે ફાઇલ પાસે રેડી. નંબર 9 તારીખ રાખો, 9 તારીખ 9 ભલે વાત. હા હા એક ઓલામાં 21 નંબર બીકે સાંગરે સાહેબ ફોન કર્યો કે હમણાં આવે છે. It's a 2%, 91.5 max.
I will try to compile as much as I can. May it please your honor, in the previous occasions, both the parties to the proceedings, that is plaintiff as well as defendant trust, have submitted their written submission. So I will try to encompass my submission only on the main points rather than adverting fact on fact. Because there are numerous facts which are disputed, grossly disputed, validity of which is in high question. But before entering into the submissions for interim injunction or interlocutory order, I would like to theme the case today as, rather than removal or appointment of new trustees at the interlocutory stage, the case today is more crucial for us on the aspect as to future of 1500 plus students. At present, it is an admitted fact and undisputed that approximately more than 1500 plus students are studying in the educational institutions of the defendant trust. The trust, which has started with a donation of rupees 101 only. 101 રૂપિયા સાહેબ 101 રૂપિયાનું donation થી જે ટ્રસ્ટ ચાલુ થયું છે, it is earning donations every year in tune of 1 crore plus national and 1 crore plus in international. It is the only trust in Junagadh which has received the certification of FEMA, Foreign Exchange Management Act. Over and above, it is the only trust in Junagadh, educational trust, who has received the accreditation from the income tax department, whereby the donations given to this trust will be subject to deductions. So, to my humble submission, the theme and the care which this honorable court, including us, has to take care is the future of 1500 plus students. Because the appointment of trustees or removal of trustees will have the direct impact on it. At this juncture, completing the theme, I would urge this honorable court to kindly consider whether the prayer sought in the application for interlocutory order under Exhibit 6 is maintainable or not. I would urge this honorable court to kindly go through Exhibit 6, directly the prayer clause. Paragraph page number 15 ઉપર છે સર. અમારા મૂળ દાવાનો યોગ્ય, ન્યાયિક અને આખરી નિર્ણય ન થાય ત્યાં સુધી આ દાવા સાથેના શેડ્યુલમાં જણાવેલ વ્યક્તિઓને પ્રતિવાદી નંબર 1 ના કામચલાઉ ટ્રસ્ટી તરીકે નિમણૂક આપી તેમને પ્રતિ નંબર 1 ના ટ્રસ્ટ નો સમગ્ર વહીવટ કરવાની સત્તા આપતો ન્યાયના હિતમાં હુકમ કરવા નમ્ર અરજ છે. So in an order 39 rule 1 and 2's application, a mandatory kind of order is sought that new trustees are to be appointed at interlocutory stage without proving the case, without determining the credibility and admissibility of the evidence. This prayer is sought. The વિકલ્પ દાદ એવી છે કે charity commissioner may be appointed. I am coming to the credibility, but at this stage, whether the principal prayer which is sought can be granted or not.
if now I would urge this honorable court to kindly go through the prayer clause of the suit, plaint. Page number 16 ઉપર. May I submit? Your Honor, both the party make the written argument. At that time of re-argument of the adverse party, he can only and only raise the point of law. All are repetition of the written argument. એમાં મનોજભાઈ એવું છે કે મારી પાસે આગળ ઓલું ચાલ્યું એટલે મને જે નહીં, written argument છે જ record. રિટર્ન આર્ગ્યુમેન્ટ કરે મને જે હું આ આર્ગ્યુમેન્ટ તમે થોડું ઘણું કરો એટલે હું તો તો મને થોડું મગજમાં મારે વધારે ક્લિયર થાય. એને બાકી આમાં ઓલું હું વાંચું ને હું સમજું આપ નામદાર કોર્ટ કયો એટલે અમારે કરવી જ એટલે પડે. મને થોડું મારે પણ હું એવું માનું છું કે લો પ્રમાણે જ્યારે રી-આર્ગ્યુમેન્ટ કોઈ પાર્ટી કરે ત્યારે અડવર્સ પાર્ટીની જે આર્ગ્યુમેન્ટ હોય એના કાઉન્ટર કરતો લો પોઈન્ટ રેઝ થઈ શકે તો એ કરશે. પછી હું એટલી કરીશ તો એન્ડલેસ આર્ગ્યુમેન્ટ છે. મેં તમને ના નથી પાડી. મેં તો મારી રિટર્ન આપી દીધી. હા પણ મારે હું આ આટલું બધું બલ્કી રેકર્ડ હોય હવે હું એમને જો થોડું મને તમે આપ નામદાર કોર્ટ તમારું આસિસ્ટન્સ હોય તો મને થોડું વધારે સારું રહે. આપ નામદાર વધારે સારું એને યોગ્ય કન્ક્લુઝન ઉપર જાય તો સર બેટર મને તો બેટર એ છે કે આઈ એમ એ પ્લેન્ટિફ. તમને મેં તે Your Honor, on that this is the આઈ એમ એ પ્લેન્ટિફ. This is some જો of the મારી case. રિટર્ન આર્ગ્યુમેન્ટ માટે પણ આપ નામદાર કોર્ટને હાઇલાઇટ કરવાની જરૂર હોય. મેં તમને તે દિવસે કહ્યું તમે મને કીધું કે ના મારે સાહેબ રિટર્ન મૂકું તમે નહીં નહીં પણ મને મારે સાચા યોગ્ય જે મને મારા જ્ઞાન પ્રમાણે જે સાચો યોગ્ય કન્ક્લુઝન ઉપર જવા માટે મને આટલું બલ્ક પેલું આટલું હોય તો હું ગમે તો મારું જાજુ વાંચી બી શકું. મને પણ આટલામાં મારે તો તમારું એસિસ્ટન્સ હોય તો જ સાચું આપ નામદાર કોર્ટના આસિસ્ટન્ટ મને તો મને લખવાની મજા આવે સમજવાની મજા આવે અને હું સમજીશ. મેં સાહેબ મારી ફરજ બજાવી કે રી આર્ગ્યુમેન્ટ વખતે હું સમજો ત્યાં લગી લો પોઈન્ટ રેસ થાય. આર્ગ્યુમેન્ટ નથી મારે. અચ્છા એન્ટાયર આર્ગ્યુમેન્ટ દરેકને અહીં જે કઈ જે બી અપીલોમાં રિટર્ન આર્ગ્યુમેન્ટ અહીંની છે પ્રેક્ટિસ પણ હું એમ કહું ના મને સમજાવો મને હું કે એ રિટર્ન આર્ગ્યુમેન્ટ એટલે પછી આ વાત અલગ મને એક મારે જે મહત્વનું હાઇલાઇટ તો મને ખબર પડવી જોઈએ ને. તો સર પ્લેન્ટિફ ની જ્યાં લગીને આપ હાઇલાઇટ નહીં સમજી શકો તો પ્રતિવાદીની હાઇલાઇટ સમજી શકો. તમને મેં તે દિવસે જ કહ્યું તમે કરો તમે કીધું ના સાહેબ મારે રિટર્ન કરવું છે પછી મારે હજી હું તમને કહું મને તમે કરશો સમજો તમે મને સમજાવશો તો મને વધારે સારું રહે. મારે એવું છે સાહેબ ને રિટર્ન શું કામ આપી એ મેં મારી રિટર્ન આર્ગ્યુમેન્ટમાં લખ્યું છે. એ તો હું વાંચીશ હજી તો કારણ કે એ તો આપ નામદાર કોર્ટ કર્ટેલ કરતા હતા કે આટલો પોઈન્ટ ડીપમાં ન જાઓ એટલે મેં કીધું કે આઈ વોન્ટ ટુ ફાઇલ એ રિટર્ન આર્ગ્યુમેન્ટ નથી અમુક આ સિચ્યુએશન પ્રીવિયસ પ્રિસાઇડિંગ ઓફિસર વખતે ડિફેન્ડન્ટ ને થઈ હતી અને ડિફેન્ડન્ટ રિટર્ન આપી હતી. કર્ટેલ ની વાત નથી મારે એવું તો સપોઝ જે બે પક્ષકારોને એડમિટેડ પોઝિશન હોય એના માટે તમારે કે એમણે એ પછી એમાં વધારે ચર્ચા કરવાની એડમિટેડ એકે પોઝિશન આમાં નથી બે પક્ષકાર વચ્ચે અમુક એડમિટેડ પોઝિશન I have fairly considered તે દિવસે એમણે કહ્યું કે આ સાહેબ એડમિટેડ એટલે એડમિટેડ હોય પછી એમાં તો પ્રશ્ન જ નથી આવતો કોક કે અને આમ તો કાયદો એવું કહે છે એડમિટેડ હોય તમે જે તમને તો સાહેબ હું બેઠો ભલે કરે વાંધો એટલે હું ના તમે કરો તો પેલા પ્રતિવાદી સાંભળી ના તમારે કરવાની જ હોય તો પહેલા તમે કરો તો મને વધારે અનુકૂળ. સાહેબ આ રીતનું પણ ઇન્જેક્શન ની એપ્લિકેશનમાં આટલું બધું 4 વખત જુડાવાલા સાહેબમાં આર્ગ્યુમેન્ટ રિટર્ન મેલાઈ ગઈ હવે એને રિટર્ન પાછી ફોલોર કરવાની. મારી પાસેની વાત કરતો મારી પાસે આવ્યા પછી મારે આજે સ્ટેજ છે એ રી આર્ગ્યુમેન્ટ નથી સ્ટેજ મેં તમને પહેલા કહ્યું તમારું મારે આર્ગ્યુમેન્ટ સાંભળવી છે તમારી મારે ભલે આ છે પણ છતાં મારું તમારું આસિસ્ટન્સની જરૂર છે બે વકીલ સાહેબોની એટલે એ જો એ હોય તો જ મને એવું લાગે કે મારે અને તમારે ના કરવું હોય તો પછી તો મારે શું તમને કહ્યું હું તમને મારે તમારી સાંભળવી છે મેં તમને તે દિવસે હું શાંતિથી સાંભળું છું તમને હું ક્યાંય રોકતો નથી એ એડમિટેડ પોઝિશન હોય તમે ના પડો તો નહીં પડે ના તો એડમિટેડ વાળી તમે બોલશો નહીં. મેં સાહેબ મારી રિટર્ન આર્ગ્યુમેન્ટ આપી દીધી છે છતાંય કોઈ જો નવો પોઈન્ટ આવશે તો એની રી આર્ગ્યુમેન્ટમાં તો એટલા કાઉન્ટર પૂરતો હું ચોક્કસ. Your Honor, I was trying to submit that what is the prayer in interlocutory application that they want new trustees enumerated in a schedule annexed to a plaint to be appointed as trustees in the way
all trustees are to be removed. So what are the prayers in the plaint? That is the prayer in the interim application. Now I would urge this honorable court to kindly go through the prayers in the plaint. If Your Honor may kindly turn to page number 60. Prayer D and prayer E. Prativadi number 2 થી 6, who are trustees, Your Honor, at present, of which 3 have died, 2 are subsisting. ને પ્રતિ નંબર 1 ના ટ્રસ્ટી તરીકેથી રિમૂવ કરવા અને ન્યાયના હિતમાં હુકમ ફરમાવવા નમ્ર અરજ છે. ઈ આ દાવા અરજી સાથે આજ રોજ રજૂ કરેલ શેડ્યુલમાં જણાવેલ વ્યક્તિઓને પ્રતિવાદી નંબર 1 ના ટ્રસ્ટી તરીકે નિમણૂક આપતો અને તેઓને પ્રતિવાદી નંબર 1 ના ટ્રસ્ટી તરીકે નિમવા ન્યાયના હિતમાં હુકમ ફરમાવવા નમ્ર અરજ છે. Your Honor, prayers in the interim application as well as in the plaint are same. Your Honor, they are seeking that જે ટ્રસ્ટીઓ છે એનાથી વહીવટ લઈ લેવો જરૂરી છે. So remove them at interlocutory stage. And each final relief. So to my humble submission, which I am trying to encompass as much as I can, I am trying to urge that at the interim stage, final order cannot be passed with the settled legal position. Before entering into veracities of the submissions, it is the primary submission which I urge this honorable court to please consider. And for this purpose, in the written arguments also, Your Honor, I have submitted few citations, and today I am taking back my citations and I will resubmit it again after pointing out relevant points. In my written submissions, I have quoted the citations, so this honorable court may have the exact assistance on that point. But Honorable Supreme Court of India has categorically stated, and which I would like to read only 3 lines, not more than that. Interim order granting principal relief claimed in petition, practice of passing is depreciated. And this honorable court, I am very well sure that this legal principle is known to everyone. At the interlocutory stage, final relief cannot be granted. So at the outset, Exhibit 6 is unsustainable in eye of law. The second point of submission, which is preliminary rather than merits, is whether the alternative prayer which is sought in Exhibit 6. Alternative prayer સાહેબ એવી છે કે શેડ્યુલ 1 માં જે એનેક્સ કર્યા છે એ ટ્રસ્ટીઓને ટ્રસ્ટી તરીકે નિમણૂક કરી દો અને એની અલ્ટરનેટિવ છે ચેરિટી કમિશનર સાહેબને રાખી દો. To my humble submission, as if the prayer clause of the plaint is seen, there is no prayer that charity commissioner may be appointed as a charity, may be appointed as trustee. So at the interlocutory stage, which can never be in consonance of the final prayers, that prayer is unsustainable in eye of law. Over and above, whether leave aside the leave aside the technical aspect, whether charity commissioner can be appointed as per law, to my humble submission, it is no. It is an admitted position, Your Honor, if the written arguments of my learned senior friend may be kindly seen. He is admitting in his written argument that it is a religious institution. I am saying it is an educational trust. It has nothing to do with religion. In our trust, we are saying that there cannot be any discrimination on the basis of caste, creed, and sex. I am reading on it. But if the written submissions may be kindly seen of my learned senior friend, એ તો સબમિશન વગર પણ એ તો એમણે જ્યારે ગયા વખતે મારી પાસે દલીલ કરી ત્યારે એમણે બતાવ્યું હતું કે જે પેલું નમાજ પઢવા yes. So my humble submission is that, Your Honor, that in addition to their claim, I am not saying that it is religious trust. At the outset, I am saying it is educational trust. It has nothing to do with religion. But we are also managing madrasas, where the religious education with regard to Islam is being taught. It is also pleaded in plaint. I don't want to read. It is admitted position that અમે મદ્રાસા પણ ચલાવી છે. So a part and parcel or some nexus of religion is there. So at that point, relevant point of time, if Your Honor may permit to read few section of the Gujarat Public Trust Act from mobile. Your Honor, if section 47 may be kindly read, 47B. Sir, suit is under section 50.
47B. Sir, suit is under section 50 of the Gujarat Public Trust Act. Sir, મારા ખ્યાલથી I would request that એક વખત અગર આપ પાસે ડાયરેક્ટ હોય અત્યારે હાથ વળગી તો એક વખત જોવા રિક્વેસ્ટ છે. હાથ ઉપર તો નહીં હોય મારા પાસે દૂર છે જ હવે. વાંધો નહીં તો I will read for my lords. If Your Honor may kindly see that suit is under section 50, wherein in limine the power is granted to the court. That this court has power to appoint or remove trustees, and other powers are given, ancillary powers are given. But guidance under section 50 is not provided. But at the same time, the same act has given a power to the court for appointment of new trustees and removal of trustees. At that relevant point of time, a section 47B comes to the play where total guidelines has been given. Over and above a clear cut distinction of between the religious trust and other public trust is given, where the one sentence is important. Nothing in section 44 shall empower any court or any court to appoint charity commissioner to be a trustee of a public trust for a religious purpose, or shall entitle the charity commissioner to accept any trust if such acceptance requires the charity commissioner to manage the affairs of religious denomination or any section thereof in the matter of religion. They are claiming, it is their say, that we are Sunni Muslims. Trust is only for the benefit of Sunni Muslims. All members can be only Sunni Muslims. It is their plea. Now, when the religious aspect is coming, they are praying that charity commissioner will be appointed, where section 47B of the Gujarat Public Trust Act clearly prohibits that charity commissioner cannot be appointed when there is a religious function involved, even to small aspect. Act itself is self-sufficient. So, to my humble submission, alternative prayer, as per law at the outset, is not sustainable. Your Honor, over and above, if the second prayer is seen as to appointment of charity commissioner at the interlocutory stage, and here it is final. What I said, final માં ના થઈ શકે. જ્યારે final માં ના થઈ શકે તો interlocutory is out of question. But a guidelines thereafter is provided under section 47(4). So section 47(4) માં guidelines આપી છે કે what court has to see when it is appointing new trustees, including charity commissioner. આ general guidelines. સૌથી પહેલું શું સાહેબ? The wishes of the author of trust. Second, the wishes of the person who are empowered to appoint new trustees as per trustee. Number 3, to the question whether the appointment will promote or impede the implementation of trust. Number 4, to do the interest of the public or the section of the public who have interest in the trust. And 5, the custom and usage of the trust. Here, at the cause of repetition, my learned senior friend has also read few clauses of the trust deed, but trust deed for a moment may be kindly seen. Trust deed categorically says in nutshell that all trustees shall be Sunni Muslim. Second, all trustees have the term of 3 years, but if their work is satisfactory, they can continue as trustees. It is also a specific clause which my learned senior friend has not read. That is a clause there in the trust deed. If Your Honor may kindly turn to 5/1 or trust deed adduced by themselves. Sir, in a page number 4 ઉપર ટ્રસ્ટીઓ નિમવાની રીત આપી છે. આ ટ્રસ્ટના સેટલરને ટ્રસ્ટીઓ પસંદ કરવાની સત્તા રહેશે. તેમાંથી 3 વર્ષની મુદત પછી બીજા ટ્રસ્ટીઓને સ્થાન આપવામાં આવશે કે દર 3 વર્ષે સેટલર ટ્રસ્ટી સિવાય ટ્રસ્ટીઓ બદલાશે કે જે તે ટ્રસ્ટીઓની મુદત વીત્યા બાદ જો તેમનું કાર્ય સંતોષકારક જણાશે તો ફરી નિમી શકાશે. I am pausing here for a moment. Trust deed is self-sufficiently explaining one thing, that if the work is satisfactory,
જે સેટલર કોણ? Settler is the trustee number 1. પણ એ છે હવે? He is no more since the year 2009. But Your Honor, I'm coming to that point. I'm going through the query of this honorable court that whether the other trustees have power to appoint the other trustees or not, I am conceding to it. They have the power as per the trustee. Majority of trustees, they have not said, including settler trustee, majority of trustees can appoint the other trustees. If Your Honor may kindly see, આ ટ્રસ્ટ મંડળ સંચાલિત સંસ્થામાં વડાઓમાંથી 2 કે 3 કે તેનાથી વધારે વ્યક્તિઓને અથવા સંસ્થાની સંખ્યા મુજબ ટ્રસ્ટી મંડળને સેટલર પ્રમુખ તરીકે આપી શકાશે. 2 વ્યક્તિઓ કે જે શૈક્ષણિક it is the qualification, we are least concerned with it. 4, આ ટ્રસ્ટના સેટલર એવું લાગશે કે કોઈ પણ ટ્રસ્ટીની કાર્ય પદ્ધતિ, વાણી, વર્તન કે ટ્રસ્ટના ઉદ્દેશો કે સંસ્થા હાનિ પહોંચાડે તે વ્યક્તિ ગમે ત્યારે ટ્રસ્ટ કે ટ્રસ્ટ પ્રેરિત સંસ્થાઓથી સત્વરે બરતરફ કરવામાં આવશે. મુદત દરમિયાન, here it is important, મુદત દરમિયાન ખાલી પડેલ ટ્રસ્ટની જગ્યા બાકીના ટ્રસ્ટીઓ બહુમતીથી કોઈ પણ સભ્યને પસંદ કરીને પૂછશે. Here it is very important. Here word is settler is not used. Majority of the trustees can decide for the appointment of residue trustees. Khali pade te jagya. Khali can be by death or by the sections provided or by the provisions provided under the code. So majority of trustees, there is no need for giving a different interpretation as stated by the plaintiffs, because this clause is self-sufficient and trust deed is nowhere challenged till date. Your Honor, another aspect which is grossly important for my point of submission today here is that page number 7 upar side, sorry Your Honor, page number 3 ઉપર, પેજ નંબર 3 ઉપર સાહેબ, મારા ભૂલથી 7 બોલાઈ ગયું સર. પેજ નંબર 3 ઉપર, આ ટ્રસ્ટના ટ્રસ્ટીઓની સંખ્યા ઓછામાં ઓછી 5 ની રહેશે અને વધુમાં વધુ 11 ની રહેશે. તેમજ ટ્રસ્ટીઓ બહુમતીથી ટ્રસ્ટીઓની સંખ્યા વધારો કરી શકશે. So minimum 5 trustees are required. Over and above, trust deed says, so the intention of the trust maker is the, how can interest of trust maker can be seen from the trust deed? Whatever is stated in trust deed, it has to be followed. Trust deed માં એમ કહેવામાં આવ્યું છે કે બહુમતીથી ખાલી પડેલી જગ્યા ભરવામાં આવશે. Over and above 3 વર્ષથી વધારે અગર વર્ક સેટિસ્ફેક્ટરી હશે તો રિન્યુ કરવામાં આવશે. And third intention sir, કે 5 થી વધારે હોવા જોઈએ, મિનિમમ 5 હોવા જોઈએ અને વધારેમાં વધારે 11. Over and above, section 47 clearly gives a prohibition. સાહેબ ಈ સેક્શન અત્યારે રીડ કરીને આપ સાહેબનો સમય નથી વ્યર્થ કરતો, પણ there is a section in 47 that when a charity commissioner is to be appointed as trustee, he can be a sole trustee. There cannot be other trustees. If you honor, I may read because it will further fortify my point of submission. But that is also the relief of prayed by the plaintiff. I am saying that he cannot be appointed. I am saying that he cannot be appointed. As per law, my point of submission is that first, ઓલા શેડ્યુલ મુજબના ટ્રસ્ટી પ્રાઇમા ફેસી ને સર જે 3 ક્રાઇટેરિયા છે એન્ટ્રી વાળા, એ તો સર હું હજી સબમિટ કરવાનો છું. મારો પ્રાથમિક મુદ્દો જે હતો કે ઇન્ટરલોક્યુટરી સ્ટેજે ફાઇનલ રિલીફ ના મળી શકે. બીજો સર પ્રાથમિક મુદ્દો જે છે મારા ખ્યાલથી ગ્રોસલી ઇમ્પોર્ટન્ટ, કે આ જે ચેરિટી કમિશનર છે અથવા જે ઓલા શેડ્યુલમાં દર્શાવેલા વ્યક્તિઓ છે એને શું આપણે સેક્શન 47 જેમાં ગાઈડલાઇન્સ આપી છે પબ્લિક ટ્રસ્ટ એક્ટમાં, એ અન્વયે આપણે અપોઇન્ટ કરી શકીએ એમ છે કે નહીં? To my humble submission, alternative prayer ઉપરનો અત્યારે જોઈએ સર કે ચેરિટી કમિશનરને અપોઇન્ટ કરવા કે ના. એ કિસ્સામાં સર કોર્ટ law is very clear. Bombay Public Trust Act is clear in no uncertain terms that when the religious purpose is involved, charity commissioner cannot be appointed. બહુ સ્પષ્ટ સચોટ શબ્દમાં લખી દીધું છે. Over and above, charity commissioner can be only sole trustee. So સાહેબ આ 5 ટ્રસ્ટીનું quorum કઈ રીતે પૂરું થશે? લો પ્રમાણે ચેરિટી કમિશનર એકલા જ થઈ શકે.
અને ચેરિટી કમિશનરને અપોઇન્ટ કરવાના ડીમેરિટ સર હું મારા પ્રાઇમા ફેસી કેસમાં રજૂ કરીશ. મારી અરજી સર 5 વર્ષથી પેન્ડિંગ છે, એ ડિસિઝન નથી આપી શકતા વિથ ડ્યુ રિસ્પેક્ટ, બટ the work of the trust who are administering the education of more than 1500 plus students, એનું આપણે ચેરિટી કમિશનરને આપી દેવા માંગીએ, જે 5 વર્ષથી જેના પાસે એટલું બધું બોધરેશન છે વર્કનું કે નક્કી નહીં કરી શકે. અને when as per law it is not permissible, મેરિટ્સ ઉપર પછી જઈએ, પણ લો પ્રમાણે વેધર પ્રાઇમા ફેસી એડમિસિબલ છે કે નહીં. સાહેબ સેક્શન 44 માં of the public trust act, subsection 4, section 44 subsection 4, the charity commissioner shall be the sole trustee and it shall not be lawful to appoint him as trustee along with other persons. So the wishes of the trustee, wishes of the formation of trust, wishes of the person who are entitled to appoint trustees, એ તો સર ટ્રસ્ટ ડીડ પ્રમાણે જ બરી થઈ જાય છે કે અને આના ઉપરાંત સાહેબ મારા ખ્યાલથી બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે છે, આ ટ્રસ્ટ ડીડમાં એક સુધારો આવ્યો છે. સબસિક્વન્ટ સુધારો એવો આવ્યો છે જે સર મારા વિદ્વાન મિત્રએ રજૂ કર્યો છે અને મેં પણ રજૂ કર્યો છે. જે સુધારો છે મારા મિત્રએ જે રજૂ કર્યો છે સાહેબ, એ સુધારામાં વાંચી શકાતું નથી, એટલે મેં લેજિબલ કોપી આપી છે. એનું કોઈ પર્પઝ મિસલીડિંગ નથી, પણ રિટર્ન આર્ગ્યુમેન્ટમાં એમ કહેવામાં આવે છે કે મિસલીડ કરવાની વાત છે. આઈ એમ નોટ સેઇંગ ધેટ. સર એ સુધારામાં એવું કહેવામાં આવ્યું છે કે ઓલ ટ્રસ્ટીઝ આર ટુ બી સુન્ની મુસ્લિમ એન્ડ ધેટ ચેન્જ રિપોર્ટ ઇઝ પરમિટેડ. ટ્રસ્ટ ડીડમાં સુધારો કરવા પરવાનગી આપવામાં આવી છે. એ સાહેબ 67 માર્ક માર્ક 67/1 થી મેં રજૂ કર્યું છે સર. એમાં સર પેલા જે ટ્રસ્ટ ડીડ છે એની લેજિબલ કોપી છે, અને એના પછી સર લાસ્ટ 2 પેજીસ, લાસ્ટ 3 પેજીસ જે છે ને સાહેબ, એમાં અમેન્ડેડ ટ્રસ્ટ ડીડ રજૂ કર્યું છે સર. 67/1, હા યસ, 67/1 માં સર 5 સેટ ઓફ ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે. ટ્રસ્ટ ડીડ, અમેન્ડેડ ટ્રસ્ટ ડીડ, એપ્લિકેશન ફોર અમેન્ડમેન્ટ ઓફ ટ્રસ્ટ ડીડ, ગ્રાન્ટિંગ ઓફ ટ્રસ્ટ ડીડ. સર એમાં મેં સબસિક્વન્ટ અમેન્ડમેન્ટ ડીડ છે ને સર, એ જ રેલેવન્ટ છે, બીજું પછી તો ઇટ ઇઝ કોન્સિક્વન્શિયલ. સર અમેન્ડેડ ટ્રસ્ટ ડીડ જે છે સર 12/12/1990, એમાં સર પેજ નંબર 2 ઉપર એક બે એમ એટલે 67/1 માં જ છે. હાજી સર, એમાં સર પેલા જે 67/1 માં સર જે પેલા 9 પેજીસ છે ને સર, એના પછીનું ડોક્યુમેન્ટ 10 રૂપીસનું સ્ટેમ્પ પેપર છે. અને આ સર સુધારા માટેનું ટ્રસ્ટ ડીડ છે, જે ડ્રાફ્ટ ટ્રસ્ટ ડીડ અમારે ચેરિટી કમિશનરને આપવું પડે અને ત્યારબાદ મંજૂરી મળે. સર એમાં પેજ નંબર 2 ઉપર પાછળનો પેજ છે, કોલમ નંબર 7 માં 1 થી 6 બાદ પેટા કલમ 7 ની નીચે મુજબ ઉમેરો કરવો. 7, આ ટ્રસ્ટના ટ્રસ્ટી બનનાર કે નિયુક્ત થનાર કોઈ પણ વ્યક્તિ સુન્ની મુસ્લિમ હોવો જોઈએ. સો to my humble submission, the wishes of the trustee or the maker of trustee, a maker of a trust, is that he should be Sunni Muslim, which is not being fulfilled if the charity commissioner is sought to be appointed. Over and above, if the charity commissioner is sought to be appointed goes in violation of the law, religious trust, religious work, over and above sole trustee, quorum પૂરું નથી થતું. As per law, sir, quorum પૂરું નથી થતું. 5 અથવા 5 થી 11 હોવા જોઈએ. અને over and above, સાહેબ settler trustee is the creator of trust. In settler trustee, sir, જેમ in Hindus we have pujaris, in Muslims they have Maulvis, and this person was a famous Maulvi, એટલે settler trustee તરીકે છે. Up to, if he intended that up to year 2009, the trust was created admittedly in the year 1987 or 88 approximately.
From that up to 2 decades, up to year 2009, he made no changes. So intention is specifically clear that work is going classically well. Sir, 101 રૂપિયા થી 2017 માં 3.77 કરોડની પ્રોપર્ટી ઓડિટેડ બેલેન્સ શીટમાં છે, જે આપ સાહેબ સમક્ષ હું રજૂ કરીશ. So at the outset, conceding to my main point of preliminary submission, that the prayers sought in Exhibit 6 for the appointment of the other trustees mentioned in the schedule or the charity commissioner is going against the wishes of trust deed. Over and above, it is not permissible in eye of law, in addition to final relief and interim relief issue. So here my preliminary points of submission ends. But the third point, which according to me is the case of plaintiff is on the periphery of falsehood. I would say this because I would urge that I would name this case as a second phase by which a litigation is ignited. For a moment, Your Honor, જે મારા વિદ્વાન મિત્રએ જે ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે 5/23 થી સાહેબ, એ સર I know it is somewhat entering into facts and unnecessary facts, but Your Honor, it goes to the root of it, and I assure this honorable court. If Your Honor may kindly go through mark 5/23. સાહેબ એમાં એક જ ચીજ મારે વચાવી છે સાહેબ, નકલ અરજી કરનારનું નામ છે સાહેબ, શેમાં લખ્યું, ક્યાં લખ્યું? સાહેબ 5/23 ના પહેલા પેજ ઉપર સાહેબ અહીંયા સિક્કો છે સાહેબ, એમાં નકલ અરજી કરનારનું નામ રિયાઝભાઈ આર ડામર. અચ્છા સર, બીજું કઈ મારે નથી બચાવવું સર, એને રજૂ કરેલા ડોક્યુમેન્ટ છે. And this goes to the root of it, because this gentleman was employee in our trust. He was removed from our trust because he was doing corruption practice and malpractices. And in revenge of this, as I am removed now, I will remove all trustees. He is igniting the process. From the year 2016, he is being litigating, and for the 5 occasions, as per the documents given by them, there are almost 10 to 15 litigations, but 5 document મારા વિદ્વાન મિત્રએ રજૂ કર્યા છે એ મુજબ એ હારેલો છે ચેરિટી કમિશનર, જેમાં આ જ ઇશ્યુઝ રેઝ કર્યા. હું સાહેબ આપ સાહેબ સમક્ષ રીડ કરું છું. પણ આવી રીતના સાહેબ આ ડોક્યુમેન્ટ જેમ 5/23 છે ને સર, એવી રીતના એટલીસ્ટ બીજા 3 ડોક્યુમેન્ટ છે 5/27, 5/29 અને 5/34, જેમાં આ વ્યક્તિ ડોક્યુમેન્ટ આપનાર છે. પ્લેન્ટિફ્સ ને who has given this all information? In the written statement, my categorical stand is that this is 5/23 પછી 5/27, 5/29 અને 5/34. સાહેબ આ બધા ડોક્યુમેન્ટ્સમાં ક્લિયર કટ આ ભાઈનું નામ છે. અને એ સિવાયના સર બધા ડોક્યુમેન્ટ્સ છે ને બધા, એમાં નકલ માંગનાર આમના એડવોકેટ શ્રી સાહેબનું નામ છે. એટલે હું નામ કોઈ એડવોકેટનું ના લેવું પડે એટલા માટે હું નામ બોલતો નથી. બધામાં એમના જ એડવોકેટ સાહેબ છે, અમારા ટ્રસ્ટના એડવોકેટ સાહેબ નથી. Your Honor, this person has litigated for 5 occasions. Now, let us see their documents. Your Honor, 5/10 thi. Sorry, sir, 5/13 thi. Your Honor, this gentleman, Mr. Riaz R. Damer, has filed an application that when I filed an application that please allow me let me give a little background before the litigation. In the year 1987, my trust has been formulated, approximately 87 or 89.
Thereafter, up to the year 1995, I was under the Gujarat Public Trust Act before the advertence of the Waqf Act. સાહેબ 95 માં વકફ એક્ટ આવ્યો, જેમાં ડીમિંગ પેલા હતો જ 55 નો સાહેબ, પણ 95 માં નવો જે આવ્યો એમાં ડીમિંગ પ્રોવિઝન આવ્યો કે ઓલ પબ્લિક ટ્રસ્ટ which are of Muslim community are to be named as વકફ. એટલે સર અમારો બધો રેકોર્ડ જે ચેરિટી કમિશનર સાહેબની કચેરીમાં હતો ત્યાંથી વકફ બોર્ડમાં ગયો. Thereafter, from the year 2009 or 2010, we have been requesting the Waqf board કે ભાઈ અમારું મહેરબાની કરીને તમે ચેરિટી કમિશનર નામ મોકલો. We want to go by this provisions. We don't want to be Waqf. તો સર ઈ litigation because of this person, સાહેબ આ નંબરિંગ અમારા ટ્રસ્ટના નવા નંબર 2017 માં પડ્યા. And they are saying કે તમે 95 થી લઈને 17 સુધીના દસ્તાવેજ રજૂ નથી કર્યા ઓડિટેડ બેલેન્સ શીટ, એટલે તમે બ્રીચ ઓફ પબ્લિક ટ્રસ્ટ કર્યું. I am coming to that point. ક્વેશ્ચન જ રાઈઝ નથી થતો. મારા ટ્રસ્ટના નંબર જ 2017 માં પડ્યા છે, which I will show where he has objected. The person who is sponsoring has objected to my humble submission. I am using this word very categorically, Your Honor, because if this application order may be, he has made, when I made an application that my trust may be continued with the same number. E-application must have this gentleman is objecting that I may be permitted to file objections, which application was rejected by the assistant charity commissioner, against which he has preferred the writ petition. એના પછીનો સાહેબ પેજ 5/14. 5/14 સાહેબ સિક્વન્સમાં જ રહેશે. આ 5/13 હતી એની એપ્લિકેશન હતી. 5/8 તમે મને બતાવો. સર 5/13. I apologize, Your Honor. સોરી, કેમ કે સર આમાં પેજિંગ ઉપર 3 નંબરિંગ આપ્યા છે ને સર, એટલે કન્ફ્યુઝન છે. 5/13 છે ને સર, 8-10 હેઠળનો હુકમ. Where the સામાવાળા કોણ છે સાહેબ? રિયાઝાર ડામર. That is very important and crucial. પછી 5/13 પછી 5/13 છે સાહેબ, એ અરજી રિજેક્ટ થઈ. એના પછી એમને રિટ પિટિશન કરી હાઈકોર્ટમાં. હાઈકોર્ટ કે give a fair chance, એને સાંભળી લે લો હોય કે ના. Thereafter, he was being heard. સાહેબ એ ઓર્ડર છે સાહેબ, એના પછીના પેજમાં છે. એને સર આ લોકો નંબર નથી આપ્યા, બટ ઓર્ડર છે સર 5/12/2017 નો મદદનીશ ચેરિટી કમિશનર સાહેબ નો, where his objections were removed. 5/13 પછી સાહેબ, પછી સર એક ડોક્યુમેન્ટ એવું છે 5/14 તો પેલું હાઈકોર્ટ નું છે. હાજી સર, 5/14 માં એને પરમિશન મળી કે યુ કેન ફાઇલ ઓબ્જેક્શન્સ એન્ડ ચેરિટી કમિશનર હેઝ ટુ કન્સિડર ઇટ. એના પછી સાહેબ સેકન્ડ પેજમાં સર જોશો ને તો ન્યાય પરચુરણ અરજી 1/2017 મદદનીશ ચેરિટી કમિશનર શ્રી જુનાગઢ, પ્રદેશ જુનાગઢ. સર એને નંબર નથી આપ્યા, બટ સર એનો સર ઓપરેટિવ પોર્શનમાં વયા જાય સર ડાયરેક્ટલી. સર 5/12/2017 નો ઓર્ડર છે, જેમાં એમના ઓબ્જેક્શન્સ રદ કરવામાં આવ્યા છે. અને મારી અરજી મંજૂર કરવામાં આવી છે. અને સર મારા નંબર એઝ પર ધીસ ઓર્ડર 5/12/2017 ના રોજ as per the order of the additional charity commissioner, મારા નંબર આ ઓર્ડર થી પડ્યો. And thereafter a certificate was given on 21/12, but it is of no consequence. સાહેબ આ ઓર્ડર ના પેરેગ્રાફ નંબર 3 સર જોવા વિનંતી છે. સરજી પેજ નંબર 3 ઉપર હશે. આ કામના વાંધેદારના વકીલ શ્રી ભુવા એ મૌખિક રજૂઆતમાં જણાવે કે આ પબ્લિક ટ્રસ્ટ છે, પ્રાઇવેટ ટ્રસ્ટ નથી. કોઈ પણ હિતાધિકારી એટલે કર્મચારી હોય તો પણ રેલેવન્ટ છે. એવા કિસ્સામાં અમો વાંધો લેવા હકદાર છે. કર્મચારી કામ બદલ મહેનતાણું આપે છે. આ ટ્રસ્ટ 15 વર્ષ વકફ તરીકે રહ્યું છે, ત્યારબાદ પણ જણાવવામાં આવ્યું છે કે આ વકફ નથી. વકફ ગણવાના અધિકાર વકફ પબ્લિક ટ્રસ્ટ ધર્માદા મઠના અધિકારનો નામદાર ચેરિટી કમિશનરને આપેલ છે. વકફ એક્ટમાં આવો અધિકાર નથી. વકફ બોર્ડમાં મોકલ્યા બાદ કલમ 2 નીચે ઇન્ક્વાયરી નો મુદ્દો બને છે. કાયદામાં સ્પષ્ટ જોગવાઈ હોય તેવી જ ઇન્ક્વાયરી થાય. વકફ બોર્ડ કોઈ જાતની તપાસ કર્યા વગર રેકર્ડ મોકલાવેલ છે. ફરીવાર દાખલ આપવા માટે તપાસ કરવી જરૂરી છે. આ ટ્રસ્ટના તમામ અધિકારો સેટલર પાસે છે. આ ટ્રસ્ટના સેટલરનું અવસાન થયેલ છે. દાખલો લેવા માટે વ્યક્તિ કાયદેસર છે કે કેમ નોંધણી અરજી મુજબ આ ટ્રસ્ટી પીટીઆર
મુજબના ટ્રસ્ટીને દાખલો આપી શકાય. જે ટ્રસ્ટીઓ રેકર્ડ ઉપર ન હોય તેવા વ્યક્તિઓની દાખલો આપી શકાય નહીં. આ કેસમાં દાખલો લેવા માટે કોઈ અધિકૃત વ્યક્તિ નથી. અમારી અરજી કે જ્યુડિશિયલ રીતે સાંભળીને દાખલો આપવામાં આવે તેવું નમ્ર વિનંતી છે, તેમ જણાવેલ છે. યો ઓનર, માઇક રાધર દેન વકફ વાળો ઇશ્યુ સર હવે રિડન્ડન્ટ થઈ ગયો છે, હવે રિલેવન્ટ નથી. પણ જે સાહેબ વચ્ચેનો જે ઇશ્યુ છે કે વેધર વી હેવ લોકસ સ્ટેન્ડી, that is the trustees have locus standi to file an application for the mutation of trust or not is agitated, and that objection has been categorically set aside by the additional charity commissioner. Against this order appeal is filed. સાહેબ એ ઓર્ડર (5/18) થી સાહેબ રજૂ થયું છે. એમાં પણ આ જેન્ટલમેને જ અપીલ કરી છે સાહેબ. 5/18. સાહેબ એ અપીલમાં રેલેવન્ટ પેજ છે સાહેબ પેજ નંબર 9 અને 10 એ જજમેન્ટના. સાહેબ સૌથી પહેલા 10 નંબર ઉપર આ અપીલ નંબર 1 થી 1/18 નામંજૂર કરવામાં આવે છે. સો his stand that whether we have locus standi or not is adjudicated by the additional charity commissioner. Over and above now the Sayuk Charity Commissioner Appellate Authority. સાહેબ એ ઓર્ડર છે 25/2020 ના રોજ. અને સાહેબ આમાં એક અત્યારે સાહેબ આ પેજ આપણે ખોલ્યું જ છે સાહેબ, એટલા માટે હું સાહેબ બે લાઈન આપને આપ સાહેબ સમક્ષ રીડ કરવા માંગુ છું. પેજ નંબર 9 માં છે સાહેબ. એમાં જે લાસ્ટ પેરેગ્રાફ છે પેજ નંબર 9 માં સાહેબ, જ્યાંથી ઉપરથી 5મી 6ઠી લીટીમાં કોલેજની સાથે નીચેથી કોલેજની સાથે મુસ્લિમ ધાર્મિક શિક્ષણની સંસ્થા પણ ચલાવે છે તેવી રજૂઆત કરેલી છે. અને તેમ છતાં આ સંસ્થા શું પ્રવૃત્તિ કરે છે તે મદદનીશ ચેરિટી કમિશનર શ્રી દ્વારા ધ્યાનમાં લેવામાં આવેલ નહીં. અને પૂરતી તપાસ કર્યા વિના આ ટ્રસ્ટી પેજ નંબર 9 ઉપર સાહેબ. 9 ઉપર નથી સાહેબ, 10 માં ઓપરેટિવ પોર્શન છે સાહેબ. 9 ઉપરથી જ ઓપરેટિવ પોર્શન તો ચાલુ છે સર. 25/2020 નો ઓર્ડર છે. હા એ જ છે, તમે વાંચો છો સર. કોપી કદાચ પેજ નંબર 8 ઉપર સર. એ આપ સાહેબે છે ને સર 5/19 સર ઓપન કર્યું છે. 5/18 સર ત્યારે જોવાનું. 18 5/18 છે સર. 18 જ છે સર. તો એની પહેલાનો અગર આપ સાહેબ પેજ જોશો ને સર તો એ 10 પાનાનો ઓર્ડર છે. આ 10 પાનાનો જ ઓર્ડર છે સર. એમાં મારામાં ઓપરેટિવ રાવલ સાહેબનો ઓર્ડર છે. હા સર, બંને રાવલ સાહેબના જ ઓર્ડર છે સર. 10 પાનાનો છે આ સર. બંને 10 પાનાના જ છે. એક 25/2020 ના જ ઓર્ડર છે સાહેબ. એમાં સર આ અપીલના ઓર્ડર માટેનું છે સર. એક ડોક્યુમેન્ટ પહેલાનું સર જોઈ લો ને. અચ્છા 18 આપસે 5/19 હતો એ પણ વાંચવાનો જ છે સર. પણ હું અત્યારે પહેલા 5/18 ઉપર આપ સાહેબને હાઇલાઇટ કરી દઉં સાહેબ. એમાં પેજ નંબર 9 માં 17 નથી, એ 17 છે જે તમે કહો છો ને એ 5/17 છે સર. મારામાં નંબરિંગ એમને અલગ આપી છે એટલે સોરી સર. આમાં તમને સર હેરાન કરું છું. તમે જે કહો છો એ 5 સર મારામાં 18 આપી છે એટલા માટે સર મેં 18 છે. ઈ સર ઈ બીજો ઓર્ડર છે સર. બીજી અપીલ પહેલાનો આ છે. યસ, આ જે 17 છે આ ફેરફાર અહેવાલ અંશત મંજૂર કરવામાં આવે છે. આ ટ્રસ્ટના રેકર્ડ પર નોંધાયેલ ટ્રસ્ટીઓ પૈકી અબ્દુલ રહેમાન ગુલામ શેખ અવસાન પામેલ હોય તેમનું નામ ટ્રસ્ટના રેકર્ડ પરથી કમિટ કરવા પૂરતો ફેરફાર અહેવાલ મંજૂર કરવામાં આવે છે. અહેવાલથી નવી નિમણૂક પામનાર મોહમ્મદ હનીફ અબ્દુલ રહેમાન અંબાણીનું નામ દાખલ કરવા અંગે ફેરફાર અહેવાલ નામંજૂર. આ કામના અહેવાલ સર એના પછીનો પેજ સર. એના પછીનો ઇમિડિયેટ પેજ સર. જે અપીલ નંબર 1 ઓફ 2018 છે. હા એ જ મેં પહેલા એ જ જોયો તમને સર. એમાં પેજ નંબર 9 ઉપર સાહેબ નીચે પેજ નંબર 10 ઉપર એનો ઓપરેટિવ પોર્શન છે. પેજ નંબર હા એ બરોબર છે 10 ઉપર જ છે. અને સર એની પહેલા પેજ નંબર 9 ઉપર
પેજ નંબર 9 ઉપર સાહેબ નીચેથી 5મી 6મી લીટી કોલેજની સાથે, ત્યાંથી સર હું રીડ કરું છું આખો પેરેગ્રાફ ના બદલે. કોલેજની સાથે મુસ્લિમ ધાર્મિક શિક્ષણ સંસ્થા પણ ચલાવે છે. એક બે મિનિટ. હાજી સર. યસ. કોલેજની સાથે મુસ્લિમ ધાર્મિક શિક્ષણ સંસ્થા પણ ચલાવે છે તેવી રજૂઆત કરેલી છે. અને તેમ છતાં આ સંસ્થાનું સંસ્થા શું પ્રવૃત્તિ કરે છે તે મદદનીશ ચેરિટી કમિશનર શ્રી દ્વારા ધ્યાનમાં લેવામાં આવેલ નથી અને પૂરતી તપાસ કર્યા વિના આ ટ્રસ્ટની ફરીથી ટ્રસ્ટમાં નોંધણી કરેલી છે, જે ગેરકાયદેસર છે તેવી રજૂઆત કરેલી છે. તે જોતા આ ટ્રસ્ટની નવેસરથી ફરી નોંધણી બાદ નોંધાયેલ મિલકતો જોતા જેમાં જમીન અને બાંધકામ નોંધવામાં આવેલ છે, સદરુ બાંધકામમાં ધાર્મિક સંસ્થા અંગેનું બાંધકામ હોવાનો કોઈ આધાર પુરાવો રજૂ થયેલ નથી. This point is going to the root of it. સાહેબ આ બીજા પોઈન્ટ માટેનું છે, પણ આ સાહેબ અત્યારે મેં ડોક્યુમેન્ટ સર આપ સાહેબ સમક્ષ ખોલ્યું એટલે સર અત્યારે હાઇલાઇટ પણ કરી દઉં. They are claiming that we are beneficiaries and we are entitled to file this suit on ground that આ સંસ્થામાં મસ્જિદ છે, અમે ત્યાં જઈને બંદગી કરીએ છીએ. ચેરિટી કમિશનર સાહેબ એમ કહે છે કે ધાર્મિક સંસ્થા જ નથી, ધાર્મિક કન્સ્ટ્રક્શન જ નથી, અને આ ઓબ્જેક્શન લેનાર જ વ્યક્તિ છે પાછું. And now they are coming up and saying, and સાહેબ એ જે બ્રોશર 5/34 થી સર રજૂ કર્યું છે, એ સર જે બ્રોશર જે છે એ બ્રોશરમાં મસ્જિદ વર્ડ યુઝ જ નથી થયું. Your Honor, thereafter, if we turn a little back, there are સર આવી રીતે 5 ઓબ્જેક્શન લીધા છે. એમાં 2 કેસ છે, 3 કેસ છે અને 3 અપીલ છે. ત્રણેયમાં ઓબ્જેક્શન લેનાર આ જ વ્યક્તિ છે સર. આ વ્યક્તિ આ જ ઓબ્જેક્શન લીધા છે કે as there is a stipulation that 3 વર્ષ સુધીની ટર્મ છે, એના પછીનો સેન્ટેન્સ નથી વાંચતા કે if the work is satisfactory they can continue, and if the place falls vacant all the other residue trustees have a power to appoint the other trustees through majority. સર એ ચીજ ડિસ્ક્લોઝ કર્યા વગર વારવાર એને ઓબ્જેક્શન રેઝ કરે છે, પણ બધી જ વખત every time charity commissioner has given an opinion different to it. So it can be very validly said the fact in issue before the learned charity commissioner, assistant and additional both, was that whether the trustees have the locus standi or not, whether the trustees are duly appointed trustees or not, that question has been validly answered in favor of trust. And આ બધા orders are final થયેલા છે. These orders are final. They are nowhere challenged. So this fact in issue is relevant over and above the person who is objector is kindly to be seen. સાહેબ અહીંયા બધે જ ફેલ થઈ ગયા. એના પછી સર હવે આ સિવાય સિલસિલો ઓબ્જેક્શન નો ક્યારે પત્યો સાહેબ? સર ઈ આપ જે 5/19 નો ઓર્ડર આપ સાહેબ વાંચતા હતા ને, એના સર જેમાં ઓપરેટિવ પોર્શન પેજ નંબર 9 થી ચાલુ થાય છે, એનું સર પેજ નંબર 10 જોવા વિનંતી છે સાહેબ. એમાં ઓપરેટિવ પોર્શન નંબર 2 એવું છે, વધુમાં આ કામના એપેલન્ટ દ્વારા ઇરાદાપૂર્વક હાલની અપીલ દાખલ કરી ખોટી રજૂઆતો કરવામાં આવેલી હોય, અત્રેની કચેરીએ થયેલ ખર્ચ તથા સમય વ્યય બદલ મુંબઈ સાર્વજનિક ટ્રસ્ટ અધિનિયમ 1950 ની કલમ 79C પ્રમાણે એપેલન્ટ એ પોતાના અંગત નાણામાંથી હુકમ તારીખ થી દિન 30 માં 5,000 રૂપિયા અત્રેની કચેરીમાં સ્વયંસોમાં જમા કરે. આફ્ટર ધીસ કોસ્ટ આ પર્સન ની વેલિડિટી પૂરી થઈ ગઈ કે હવે if he goes to the additional charity commissioner or assistant charity commissioner, these objections will come against him. So a different faces have come. Plaintiff said Riyaza Damar નથી. Plaintiff અગર રિયાઝા ડામર હોત તો સર ઇશ્યુ એવો આવત કે પ્રિન્સિપલ ઓફ એસ્ટોપલ નડે, એટલા માટે રિયાઝા ડામર સાહેબ નથી. અને હવે આવી જાય છે ડિફરન્ટ વ્યક્તિઓ. હવે ડિફરન્ટ વ્યક્તિઓ છે સાહેબ, એને માહિતી ક્યાંથી મળી? સાહેબ એને જે ડોક્યુમેન્ટ રજૂ કર્યા એ મુજબ કોને માંગ્યા છે? રિયાઝા ડામર. So to my humble submission, can a sponsored litigation like this can be permitted?
And can a discretion in favor of this kind of persons be exercised? That is one of the biggest issue to my humble submission. I am not saying that આ ગ્રાઉન્ડ ઉપર સૂટ મેન્ટેનેબલ નથી, સૂટ કરી શકે, પણ આના આવા વ્યક્તિત્વ ધરાવતા પ્લેન્ટિફ્સની ફેવરમાં can discretion be exercised? That is one of the biggest question which a trust is posing to them. So to my humble submission, a pure attempt of misleading is being made. And I should not say this. When I started practice in Junagadh District Court in the year 2016, I was taught one thing, that name of the other side advocates during the course of argument has not to be taken. And when I shifted to High Court, I was taught that the names of judges also should not be taken during the course of argument. But my name in written argument is taken for the 7 times. I'm not objecting to it. I'm not objecting at all. He may take mine. But pure in disciplined manner, objections are being taken. In all indisciplined manner, personal allegations are being. So other misleading, I'm purely going on law point. I'm not going on emotional points at this stage. He has taken one objection, Your Honor. If the written argument is seen, which is very, according to me, unsustainable in eye of law, he has taken the objection at page number પેજ નંબર 32 ઉપર પેરેગ્રાફના નંબરિંગ તો છે જ નહીં, પણ સર અત્રે ઉલ્લેખનીય છે ત્યાંથી ચાલુ થાય છે. પેજ નંબર 32 ઉપર 32 એમની આર્ગ્યુમેન્ટ સર અત્રે ઉલ્લેખનીય છે કે સાહેબ આ પેરેગ્રાફ, rather than reading on YouTube, I would say in nutshell, he has stated that the erstwhile presiding officer of this honorable court, prior to vacation, summer vacation, arguments were concluded. And as the learned advocate for the defendant, that is myself, who has not given a consent push-ish, the order could have not been passed. So I don't know whether I have to adduce this thing or not, but I may try to satisfy the conscience of this honorable court. That સાહેબ 5/5/2000 અથવા 6/5/2023 સાહેબ લાસ્ટ ડે હિયરિંગ થયું છે. સાહેબ જાણી જોઈને મિસલીડ કરવાનો બ્લેટન્ટ અટેમ્પ્ટ સર એક નહીં, એ અગર એ સબમિશનમાં હું એન્ટર થઈશ ને સાહેબ, તો હું આખો દિવસ એ જ હું આર્ગ્યુ કરતો રહીશ એવું થશે. એક સબમિશન અવાજ. What he has stated that as I have not given a pushish for consent, the order could have not come. So he factually incorrect. So 5/5 અથવા 6/5 જે last working day હતો civil vacation નો, એ વખતે matter was concluded and I say that I have not consented because I don't want to come in vacation. એના પછી the presiding officer of this honorable court, erstwhile presiding officer, has stated that first day of vacation રાખી. First day of vacation was 5/5/23. Proceeding માં સાહેબ બોલશે, આ તારીખો સર મારી નથી. 5/6/2023 સર ઓર્ડર માટે હતો. અને વિથ ડ્યુ રિસ્પેક્ટ સાહેબ, એ પ્રિસાઇડિંગ ઓફિસર સાહેબની બદલી અથવા પ્રમોશન જે સર I don't want to give a nomenclature, 8/6 એ થઈ છે. નોટિફિકેશન જ 8/6 એ આપ્યું છે. અને આપ સાહેબનો જે ઓર્ડર છે, I understand. એ તો મારું નોટિફિકેશન અંદર હોય. એ આપનું સર 45 ને ચુડાવાલા સાહેબનું 44 નંબર. Sir, judicial cognizance of this fact may be kindly seen. I don't want to adduce by pushes. I was planning, but I don't know what I have to do. But if the judicial conscience is seen, if the erstwhile judge intended to give the order or he was in capacity to pronounce the order, vacation પતી ગયું, તો સાહેબ 5 તારીખે આપી જ શક્યા હોય. ત્યારે ન જજ સાહેબને ખબર હતી કે મારી બદલી થવાની છે કે ઈ ફંક્શન્સ ઇન ઓફિશિયો થઈ જાય, એવું નહોતું. બટ જાણી જોઈને કે ટુ થ્રો ઓલ અટેમ્પ્ટ્સ and to throw all stones against the credibility of an advocate, this kind of submissions are being. Sir, outright આટલું ખોટું સબમિશન કઈ રીતે હોય સર, એનો બીજો ઉદાહરણ. And I am purely on law point, sir. Can a misleading submission or can a party who is misleading in this manner can be given a discretionary relief or not?
that I'm citing on judgments also, but it goes step on step. સાહેબ પેજ નંબર 15 ઉપર જે મારા વિદ્વાન મિત્રની રિટર્ન આર્ગ્યુમેન્ટ છે સર, એમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે સર વચ્ચેનો પેરેગ્રાફ, તેમજ પુનરાવર્તનના ભોગે દલીલ મુજબ એડમિટેડલી પ્રતિવાદી નંબર 2 થી 4 ના એ તે માત્ર પ્રતિવાદીના ડી ફેક્ટો ટ્રસ્ટીઓ છે, તેથી તેમજ ટ્રસ્ટીઓ માનવામાં આવે તો પણ તેઓનો કોઈ અંગત હિત કન્સિડર ન કરી શકાય. આ હકીકત પ્રતિપક્ષ તેના આ 37 ના પારા નંબર 9(1) માં કબૂલ છે. તેથી વાદી પક્ષના આ 6 ની અરજીમાં પ્રતિ નંબર 1 ના ટ્રસ્ટનો વહીવટ વાદીઓને સોંપવામાં કોઈ દાદ માંગેલ નથી, પરંતુ વાદી પક્ષે રજૂ કરેલ 8 મુજબના સજેસ્ટેડ ટ્રસ્ટીઓને પ્રતિવાદી નંબર 1 નો વહીવટ હાથ પરના દાવાનો ફાઇનલ નિર્ણય થાય ત્યાં સુધી સોંપવાની દાદ માંગે છે. યર અગેન મિસલીડિંગ એટેમ્પ્ટ ઇઝ મેડ કે અમે સિર્ફ સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ માટે કહીએ છીએ સાહેબ, એની ફાઇનલ પીરિયડ એ જ છે કે આ શેડ્યુલમાં દર્શાવ્યા છે ટ્રસ્ટી બનાવી દે. The court is kindly put to attention that prayer to say interlocutory છે. We are not saying that they may be appointed trustees at this stage. અને જ્યારે આપ ફાઇનલ પ્રેયર જોઈએ સાહેબ તો ત્યાં ઉલ્લેખ છે સર, મેં આપ સાહેબ સમક્ષ રીડ કરી પ્રેયર ઈ કે આ શેડ્યુલમાં દર્શાવી ટ્રસ્ટી તરીકે નિમણૂક. Just to shy away with the submission કે ફાઇનલ રિલીફ જે છે ઇન્ટરિમ સ્ટેજે ના આપી શકાય. That is the basic law. અને ઇન્ટેન્શન શું? એક જ કે એઝ વન એમ્પ્લોય ઓફ ટ્રસ્ટ ઇઝ રિમૂવડ, ટ્રસ્ટીઝ આર ટુ બી રિમૂવડ. 2017 થી લિટિગેશન કન્ટિન્યુઅન્સ માં બધા હાર્યા છે. હવે સાહેબ કન્સિડરિંગ ધ અધર એસ્પેક્ટ્સ ઓફ ધ misleading submissions, as it is very unfortunate that one party, defendant number 2, Mr. Haji Siddiq Kabawalia, he was our erstwhile trustee. Because of his personal incapacity, he has given the resignation, which we have kept pending for years. Because he was utterly religious person, he has the all highness of religious aspects, he was kept as trustee. But looking to his physical condition and the frauds being committed by the defendant, his resignation was accepted. સાહેબ એ વ્યક્તિના વકીલ નિમવામાં આવે છે વાદી તરફ, એ રિટર્ન સ્ટેટમેન્ટ પણ આપવામાં આવે છે. સાહેબ પ્રેયર ક્લોઝ એવું છે, નો પ્રુડન્ટ મેન કેન પ્રિઝ્યુમ ધીસ થિંગ ધેટ પ્રેયર ક્લોઝમાં એવું છે કે સો કોલ્ડ જે ઉચ્ચાપત કરી છે, કઈ ઉચ્ચાપત કરી છે પ્લેન્ટમાં એક જગ્યાએ ઉલ્લેખ જ નથી, પણ સો કોલ્ડ જે ઉચ્ચાપત કરી છે તે ઉચ્ચાપત ટ્રસ્ટીઓ પાસેથી પર્સનલ માંગણી કરવી, એટલે એની પ્રોપર્ટીમાંથી રિકવર કરવી. પ્રતિવાદી નંબર 2 છે, ઈ એમ કે છે કે ઉચ્ચાપત કરી છે. વકીલ સાહેબ નિમવામાં આવ્યા કેમ એ ખબર નથી. ધેટ ઇઝ ધ રીઝન વાય અ પેનડ્રાઈવ વિચ ઇઝ બીન એનેક્સ્ડ. એ સાહેબ એ બહુ ક્રુશિયલ છે ટુ માય હમ્બલ સબમિશન. ઇફ ધ સબસિક્વન્ટ પ્રતિવાદી નંબર 2 ના આવીને એવું કીધું મેં ઉચાપત કરી. યસ સાહેબ, with due respect I have to say this, learned advocate for defendant number 2 was appointed by plaintiff. Mr. J.H. Dhamani was earlier appointed. Thereafter written statement was filed. રિટર્ન સ્ટેટમેન્ટ એમ કે છે સાહેબ ગેરરીતિ જ થઈ છે, મારી કઈ સાઇન અપ નથી, મીટિંગ થઈ જ નથી, બધું કોન્કોક્ટેડ ઉભું છે. એના પછી વી ટ્રસ્ટીઝ કે તમે આ ભૂલ અગાઉ પણ કરી ચૂક્યા છો ચેરિટી કમિશનર સાહેબ, તમારે શું કહેવું છે? કેમ કે અત્યારે એવું છે કે 1500 સ્ટુડન્ટ ઉપરનું ભવિષ્ય અટકેલું છે. વી હેવ મેડ અ રિપ્રેઝન્ટેશન ટુ ધેટ લર્નેડ erstwhile trustee. He has given us affidavit before this honorable court and advocates are replaced. Thereafter, trust has appointed their learned advocate, which I am fairly considering and which is there on record. Because his state will be now different, so he has to argue independently on this cause. But એનો સાહેબ affidavit જોવા પાત્ર છે. I have adduced that affidavit અને એ સાહેબ એ affidavit જે છે સર વારવાર પેન ડ્રાઈવનો ઉલ્લેખ રિટર્ન આર્ગ્યુમેન્ટમાં આપ સાહેબ જોશો. સાહેબ એ પેન ડ્રાઈવનો એક જ પર્પસ છે કે આ જે એફિડેવિટ જે
એ ટેસ્ટેટરે કર્યું છે, ડિફેન્ડન્ટ નંબર 2 એ આખું એફિડેવિટ નોટરીએ એને રીડ આઉટ કર્યું છે અને સ્વસ્થ હાલતમાં એને વાંચ્યું છે, એગ્રી કર્યું છે અને એ વિડીયોમાં એ માણસ સાઇન કરે છે, એ વિડીયો છે. સર બીજા કોઈ કેસમાં સર આ પેન ડ્રાઈવ રજૂ કરવામાં કોઈ કારણ નહોતું, બટ ફોર ધ પર્પઝ ઓફ ધીસ કેસ, because the kind of allegations which are being made against the trust are being denied, એ સાહેબ એના માટે એફિડેવિટ રજૂ કરવામાં આવે છે. હવે સાહેબ એમાં હોકસ પોકસ આર્ગ્યુમેન્ટ એવી કરવામાં આવે છે વાદી પક્ષે કે એક અનસ્ટવાઇલ ડિસ્ટ્રિક્ટ જજ હતા જુનાગઢના, હુ વોઝ ઓફ મુસ્લિમ કમ્યુનિટી, એ સાહેબે પણ આપણા ટ્રસ્ટના વખાણ કર્યા છે, જેનાથી આપ નામદાર અદાલત પ્રેજ્યુડાઇઝ થઈ શકે. આઈ કેન મેક અ બ્લેટન્ટ સ્ટેટમેન્ટ બિફોર ધીસ ઓનરેબલ કોર્ટ કે એક શબ્દ પણ એ પેનડ્રાઈવમાં એવો નથી. આઈ વેરીફાઈડ પર્સનલી. માત્ર આ એફિડેવિટ છે એ રીડ આઉટ કરી દેવામાં આવ્યું છે, એ માણસે એની સાઇન કરી છે, નોટરીના રજિસ્ટરમાં એને સાઇન કરી છે. હી ઇઝ બેડરિડન પર્સન. સાહેબ એફિડેવિટ સર માત્ર હું 2 પેરેગ્રાફ જ રીડ કરવા માંગીશ આપ સાહેબ સમક્ષ. સાહેબ એક્ઝિબિટ 47 થી છે. આખું એફિડેવિટ પેરેગ્રાફ 1 થી સાહેબ રીડ કરું છું. અગાઉ તારીખ 7/7/2022 ના રોજ જે અમારા વાંધા જવાબ રજૂ રાખવામાં આવેલ છે તે વાંધા જવાબ અમોએ વાંચેલા નથી. અમોએ કોઈ વકીલ સાહેબને તૈયાર કરવા માહિતી આપેલ નથી. તેટલું જ નહીં, જે અંગૂઠો અમારો છે તે અમોને છેતરી અને ટ્રસ્ટ વિરુદ્ધ જાણી જોઈને અમારી હાલની આ પથારી વશ હાલતનો લાભ લઈને અંગૂઠો મરાવેલ છે. આમ સદરુ તમામ લખાણ માત્ર કોર્ટ સાથે છેતરપિંડી હોય, રજૂ કરનારને અમોએ કોઈ ઇન્સ્ટ્રક્શન આપેલ ન હોય, સદરુ વાંધા જવાબને અમારા વાંધા જવાબ તરીકે ગ્રાહ્ય ન રાખવા નમ્ર અરજ છે. And this goes on. I don't want to make allegations word of word. અને સાહેબ એના પછી રિક્વેસ્ટ શું કરવામાં આવી લાસ્ટમાં કે આ જે વિડીયો રેકોર્ડિંગ થયું છે, પેરેગ્રાફ નંબર 7, અમો હાલ પથારીવશ હાલતમાં છીએ. અમો હાલ આપ નામદાર અદાલત સમક્ષ આવી શકીએ તેમ નથી. આથી આ હાલનું સોગંદનામું અમો ખુદ કરેલ છે તે અંગેનું વિડીયો રેકોર્ડિંગ અલગથી રજૂ રાખવામાં આવેલ છે અને તે અમોએ અમારા અગાઉના ટ્રસ્ટીઓને વિનંતી કરી છે કે ટ્રસ્ટના કર્મચારી દ્વારા અને અમારા પુત્ર દ્વારા સદરુ આ હાલનું આ સોગંદનામું તથા વિડીયો રેકોર્ડિંગ નામદાર અદાલત સમક્ષ સત્ય હકીકત રેકોર્ડ ઉપર લાવવા રજૂ રાખે તે અંગે યોગ્ય કાર્યવાહી કરે. સાહેબ allegation is being made કે in spite of the learned advocate of the defendant number 2, affidavit is adduced by trust. Upon a video recording, I would eagerly urge this honorable court that video recording may be kindly seen, where a total affidavit in toto is being read over. And he is also saying that he may આ ચીજ બરાબર છે કે ટ્રસ્ટ ના ટ્રસ્ટીઓ અને મારો પુત્ર આવીને રજૂ કરે. અને સાહેબ રજૂ કરનારમાં સાહેબ આપ સાહેબ જોઈ શકશો, રજૂ કરનાર એમના સન છે. So the level of high-handedness is grossly important to be noted. સાહેબ કોઈ પણ વ્યક્તિ પોતાના વિરુદ્ધનું કાઇન્ડ ઓફ એડમિશન યા કન્ફેશન કરે, સાહેબ to my small career I have never seen a person who may admit that હું જે જગ્યાએ ટ્રસ્ટી હતો ત્યાં ગેરરીતિ થઈ છે. ઇનડાયરેક્ટલી સર પ્રેયર રાખી એના વિરુદ્ધ મંજૂર થઈ જાય. But that kind of attempt is being made. That is the reason why learned advocate was changed. અને સાહેબ એટલા માટે પેનડ્રાઈવ રજૂ કરવામાં આવે છે. અને સાહેબ અગાઉ પણ બિફોર ચેરિટી કમિશનર ઓલ્સો ધીસ પેનડ્રાઈવ ક્યાં રજૂ કરી સર સાહેબ એના પછીના જ એક્ઝિબિટમાં છે. એક 2 મિનિટ તમે બેસો પેલા આવી ગયા ને આરોપી. ચાલો બોલે
ભાઈ તમને ઇલેક્ટ્રિસિટી એક્ટની કલમ 135 મુજબના શિક્ષાના પત્ર ગુનાસર તકસીરવાન ઠરાવવામાં સજા બાબતે શું કહેવું છે? जी सभा में તદ્દન નિર્દોષ પુરાવો આપેલા બસ પીકે સંદાર ગામ ગયા છે, મને કેસ વિશે ખ્યાલ નથી, એમને બહાર ગયા છે. તો એ તો હવે અત્યારે તમારે કંઈક તો કહેવું પડે ને સજા બાબતે, નહીંતર 2 મિનિટ હું વાત કરી લઉં છું. હા, બે પેલા બેસાડ. માર્ક 57/8 થી પેનડ્રાઈવ રજૂ થઈ છે. અને સર બધાને કોપી આપવામાં આવી છે. ઇટ ઇઝ સર્વ ટુ ઓલ. મારી પાસે છે, આપ સાહેબ સમક્ષ પણ છે. અને સિમ્પલિસિટી આઈ એમ સેઇંગ, સાહેબ આપ સાહેબ આપની અનુકૂળતા જોઈ લેજો, માત્ર રીડ ઓવર થયું છે. એન્ડ જસ્ટ ટુ મિસલીડ, એ બી નોર્મલ કોર્સમાં કોઈ પણ જ્યુડિશિયલ ઓફિસર કોઈ બી ઇલેક્ટ્રોનિક એવિડન્સ આ સ્ટેજે ઇન્ટરલોક્યુટરી સ્ટેજે નથી જોતા. ધેટ ઇઝ ધ રીઝન વાય એન્ડ મિસલીડિંગ સબમિશન ઇઝ મેડ કે સમ મુસ્લિમ જજ નેમ ઇઝ બીંગ મેડ and just to create a pressure on this honorable court, this pen drive is used. I have not heard that word. I could not find that word. So it is for them to show. આવી જ રીતે સાહેબ જ્યારે ડિફેન્ડન્ટ નંબર 2 ને અટેમ્પ્ટ કરવામાં આવ્યો હોય મિસલીડ કરવા, and if this affidavit of defendant number 2 is false, માની લ્યો કે સાહેબ ટ્રસ્ટે પ્રેશર કર્યું ડિફેન્ડન્ટ નંબર 2, so sir, why they are not filing counter affidavit? They are not filing counter to this. They are not filing counter to my written statement. They are not filing even counter to the credibility of the pen drive. They should have filed it. એના પછી બરસ ગયું છે. So to my humble submission, an ex facie attempt of high-handedness is being done by plaintiff કે ગમે થાય ટ્રસ્ટીઓ રિમૂવ થઈ છે. અને મિસલીડ કરવામાં એવી રીતે આવે કે સિર્ફ સ્ટોપ ગેપ અરેન્જમેન્ટ છે. સ્ટોપ ગેપ જ નથી, ફૂલ ફ્લેજેડ અરેન્જમેન્ટ ઇઝ બીંગ સોટ એટ ધ ઇન્ટરલોક્યુટરી સ્ટેજ. સો ધીસ કાઇન્ડ ઓફ, I would say, an attempt to mislead can never be permissible. Now reverting back to my point of submission, જે સાહેબ મસ્જિદ અંગે કહેવામાં આવ્યું છે, આપ સાહેબ સમક્ષ મેં 5/18 નો ઓર્ડર રીડ કર્યો, where charity the additional charity commissioner is categorically saying that religious construction કોઈ છે જ નહીં, which means including masjid. એમાં પણ મસ્જિદનું ઓબ્જેક્શન છે જ નહીં. તો એ કિસ્સામાં what they are saying કે મસ્જિદ લખ્યું નથી, they are showing proof માં શું, આર્ગ્યુમેન્ટમાં શું સર, કે મારું રિટર્ન સ્ટેટમેન્ટ છે કે સર મસ્જિદ છે જ નહીં. As there are more than 1500 students, which is not limited to Muslims only, there are Hindu students also. એટલા માટે ઇબાદતગાહ, પ્રેયર હોલ, જ્યાં હિન્દુ પણ પ્રેયર કરે છે અને મુસ્લિમ પણ પ્રેયર કરે છે અને શીખ પણ પ્રેયર છે. ઈ ફોટોગ્રાફ છે સર, ઈ મેં એનેક્સ કર્યો છે 57/7. પણ સપોઝ કે તમારી એવી રજૂઆત આના છે કે ધીસ ઇઝ નોટ રિલીજિયસ પ્લેસ ઓર રિલીજિયસ ટ્રસ્ટ, તો પછી ક્વેશ્ચન ઓફ ચેરિટી કમિશન. હા સર, એમાં મારું સબમિશન એવું છે સાહેબ, હું સમજુ છું સર, કોન્ટ્રાડિક્શન થાય છે. I agree. cannot write on Certain, two I cannot write on 2 words, but my submission is that, સાહેબ, it is admitted fact that we are also running madrasas. Madrasa. સર, જે રિલીજિયસ એજ્યુકેશન ઇસ્લામ પૂરતું આપવામાં આવે સર, એના માટે સ્પેશિયલાઇઝ સ્કૂલ છે એ લોકોની મદ્રાસા, જે they are only run by Maulvis. There cannot be any qualified teachers. સાહેબ, મદ્રાસા અમે રન કરીએ છીએ, even it is admitted. If they object, I am ready to face them. રિલીજિયસ ફંક્શન થોડુંક છે જ. અત્યારે સર લોકસ સ્ટેન્ડીનો પ્રશ્ન છે. પ્રશ્ન એવો છે સર કે અમારે ત્યાં મસ્જિદ છે કે નહીં, કેમ કે મસ્જિદ હોય તો જ ઇબાદત કરવા આવતા હોય.
કેમ કે they are claiming to be beneficiary on the count that અમે આ મસ્જિદે આવીને ઇબાદત કરીએ છીએ. સાહેબ મસ્જિદ જ નથી, ઇબાદત કરે ક્યાં? જસ્ટ બીકોઝ there is a prayer hall. સાહેબ આ પ્રેયર હોલ છે એનું મોટું ઇનેગ્યુરેશન થયું છે, એમાં બોર્ડ લગાવવામાં આવ્યું છે કે ભાઈ it is only for the purpose of student. Now what argument is being canvassed કે આ subsequent to legal advice છે. What evidence they have? એક બે મિનિટ. કઈ વાંધો નહીં. બોલો બસ. હાજી સાહેબ, સજા માટે સાહેબ વયોવૃદ્ધ છે અને ઘરની જવાબદારી છે અમારી ઉપર. વયોવૃદ્ધ વ્યક્તિ છે સાહેબ, ઘરની જવાબદારી છે. અમદાર કોર્ટ કે અને જો દંડની રકમમાં કન્વર્ટ થતી હોય તો સાહેબ સજા કન્વર્ટ કરવા અને સજા ઓછી કરવા નામદાર સાહેબ નમ્ર રજ. ચલો ગોંડલિયન બોલે. કેટલા રૂપિયા? નહીં, 56,000. Your Honor, coming back to the contradiction which has been highlighted by this honorable court, if the plaint may be kindly seen, in plaint rather than showing all admissions, only one point of admission. 57 બતાવતા તમને. So 57/7 sir. એ સર એ ફોટોગ્રાફ છે સર જે પ્રેયર હોલ છે અમારો એમ. પેન ડ્રાઈવ કરતા સર પહેલાનો ડોક્યુમેન્ટ. Sir, it is Hazrat Mujdurfe Alfe Pani Ibadat Gah. Sir, Ibadat Gah is not masjid. Sir, word ઉપર Ibadat Gah use થયો છે. અને સર નીચે બોર્ડ છે, ઇબાદત ગાહ પ્રાર્થના ઘર ફક્ત સંસ્થાના વિદ્યાર્થીઓ માટે છે.
no counter affidavit is being filed. They are not saying that this Ibadat guy is masjid. On the contrary, what they are claiming is through a brochure that at one place there is masjid. E place નું નામ સાહેબ એ brochure માં નીચે લખ્યું છે. Let me take this honorable court to that brochure, which is relayed by my learned friend. ડોક્યુમેન્ટ 5/30 સર જે બ્રોશર ઉપર પ્લેન્ટિફ રિલાય કરે છે સર, કે નીચે જે લેફ્ટ હેન્ડ સાઈડ જગ્યા છે, લેફ્ટ હેન્ડ સાઈડ બોટમનો જે ફોટોગ્રાફ છે એ મસ્જિદ છે સર. એમાં નીચે લખ્યું છે ડિપાર્ટમેન્ટ ઓફ ઓનર્સ, સ્પેલિંગ ખોટો છે પણ ડિપાર્ટમેન્ટ ઓફ ઓનર્સ. અને એ પણ આ ઇબાદતગાહનો ફોટો નથી, કોક ત્રાહિત જ ચીજ છે. It is our school, જ્યાં એજ્યુકેશન આપવામાં આવે છે. જ્યાં ડિપાર્ટમેન્ટ ઓફ ઓનર્સ છે એને મસ્જિદ કહેવામાં આવે છે. સર આ બ્રોશરમાં if this honorable court can find anywhere masjid, I am inclined to set away with my objection that masjid છે. એ ઓબ્જેક્શન મારે પછી રેઝ નથી કરવું. In contrast, they are saying that I have no locus standi to say that challenge the order of the Assistant Charity Commissioner under Section 51 before the Honorable High Court, where Honorable High Court has set away with this objection. But sir, e High Court no je sir order છે ને sir, any last line, I would urge that this Honorable Court may kindly go through the last line. Words sir use એવા થયા છે, the judgment of this court or the order of the Assistant Charity Commissioner shall not weigh as authority before the trial court. Sir, normal courts ma sir observations High Court ma એવું આવતું હોય that we have not entered into the merits of the case and trial court shall not be prejudiced by the finding of this honorable court. આ sir normal courts ma finding આવતા હોય છે, પણ sir High Court નો sir finding છે કે it will not weigh as authority. કેમ કે પ્રાઇમા ફેસી કોઈ બી ચીજનો ઓપિનિયન છે, હવે પરમિશન આપવાની છે, they can sue. હવે અત્યારે they can sue or not એના ઉપર હું છું જ નહીં. They have no bona fides to sue. That is what I am stating. અને વાત રહી મસ્જિદની, it is a triable matter. Sir, prima facie, sir, from this brochure can we find masjid? અને મારા વિદ્વાન મિત્ર કહે છે કે આ જ મસ્જિદ છે. અને એના સપોર્ટનું એફિડેવિટ પણ કરવામાં નથી આવતું. Now another misleading point which was raised, that I have stated in my written statement that defendant trust is not a trust in the writ petition memo. I would urge, no sir, paragraph read nahi karu aap sab samaks. Petition may be kindly seen as well as my written statement may be kindly seen, where a categorical statement is made that 2017 માં મારા નંબર પડ્યા છે, તો હું 17 પહેલા કઈ રીતે ચેરિટી કમિશનર સાહેબમાં કયા નંબરે હું મારા ઓડિટેડ બેલેન્સ શીટ આપું. That is what my pleading is. I am not saying that I am trust at that relevant point of time જે અત્યારે પણ સ્ટેન્ડ છે.
ઇવન માં રિટર્ન સ્ટેટમેન્ટમાં પણ આ ઉલ્લેખ છે કે સાહેબ એ વખતે હું ટ્રસ્ટ જ નહોતો તો 95 થી 2017 ના ઓડિટેડ બેલેન્સ શીટ હું કયા આધારે ચેરિટી કમિશનર સાહેબ સમક્ષ રજૂ કરું, જ્યારે મારા નંબર જ સસ્પેન્ડેડ હતા ઇન લીવ ઓફ ધ વકફ એક્ટ અને 2017 માં મારા રીનંબરિંગ થયા. સસ્પેન્ડ ક્યારે કરે? સર 1995 ઇટ એડમિટેડ છે સાહેબ. અને ઇવન મેં સાહેબ એક આપ સાહેબ સમક્ષ ઘણા ઓબ્ઝર્વેશન્સ વાંચ્યા ચેરિટી કમિશનર સાહેબમાં, વેર the person who is instigating this litigation, Mr. Dahmer, has stated for 15 years it has been waqf. એનો પ્લીડિંગ છે સાહેબ, એના ગ્રાઉન્ડ છે, દલીલ છે બધી જ જગ્યાએ. સર અત્યારે રીડ કરશું તો સર પતવાનું નથી એના માટે. બટ આઈ હેવ if just to highlight where he has stated that for 15 years it was waqf is on સાહેબ જે સૌથી પહેલો ઓર્ડર મેં વાંચ્યો આપ સાહેબ સમક્ષ 5/14 પછીનો જે ન્યાયી પરચુરણ અરજી નંબર 1/2017 માં હાજી 1/17 માં જે ઓર્ડર થયો છે એના પેરેગ્રાફ નંબર 3 માં જે સાહેબ પેજ નંબર 3 ઉપર છે, પેજ 3 અને હા સર પેજ નંબર 3 સર એમાં ત્રીજી લીટી આ ટ્રસ્ટ 15 વર્ષથી વકફ તરીકે રહી, ત્યારે પણ 15 નહોતા 23 વર્ષ હતા પણ વકફ તરીકે રહ્યું. And they are also not disputing that our numbering has been done in the year 2017. સાહેબ એ ઓર્ડર પણ આપ સાહેબ સમક્ષ વાંચ્યો કે જ્યારે મારા ટ્રસ્ટના નંબર 5/12/2017 ના રોજ થયા. તો સર હાઉ આઈ વુડ ફાઇલ ઓડિટેડ બેલેન્સ શીટ અને કયા ખાતે હું માંડું એ ઓડિટેડ બેલેન્સ શીટ? અને છતાં એટ ધ કોસ્ટ ઓફ ફેરનેસ વાઇટ એક્ઝિબિટ 46 I have given a pushish over and above I have stated in my written statement. નામદાર અદાલત કહે એ ઓડિટેડ બેલેન્સ શીટ ગમે ત્યારે જો એ રીતે રજૂ કરવા તૈયાર છે. વોટ એલ્સ ફેરનેસ કેન બી શોડ? સાહેબ જ્યારે મારા વિરુદ્ધ પ્રાઇમા ફેસી એલિગેશન્સ જ નથી, માત્ર નેમ ઓફ એલિગેશન છે, એક્સપેક્ટેશન કે હું બધા જ ઓડિટેડ બેલેન્સ શીટ અત્યારે રજૂ કરી દઉં ઇઝ ઇલોજિકલ. આઈ એમ સ્ટેટિંગ, આઈ એમ અન્ડરટેકિંગ. તમે કયો ઓડિટેડ બેલેન્સ શીટ રજૂ કરવા તૈયાર છો? પ્લેન્ટિફ્સ મે શો ધેટ આઈ મે એડ્યુસ પર્ટિક્યુલર ઓડિટેડ બેલેન્સ શીટ ઓર ઓલ ઓડિટેડ બેલેન્સ શીટ. હજી સુધી માંગણી કરવામાં ન થઈ, પ્રેયર ક્લોઝમાં છે. So with all fairness we have stated that all audited balance sheets we will reduce. એટલે સર જે સબમિશન કરવામાં આવ્યું કે કોન્ટ્રાડિક્ટરી સ્ટેન્ડ ડિફેન્ડન્ટે લીધું કે વી આર નોટ ટ્રસ્ટ, આ સંદર્ભમાં છે કે 2017 સુધી અમારા નંબર જ નહોતા. So how can we be named as trust for the purpose of Bombay Public Trust Act? Now let me enter, because to my humble submissions I have tried to accomplish 2 points at least today. First being as to the prima facie locus standi of and the sustainability of the present application preferred by the plaintiffs on 3 counts, and I have tried to enumerate some brief facts as to manner in which the plaintiffs have attempted to mislead this honorable court. Now entering into the crux of the issue, whether a case is a prima facie case or not. Your Honor, and in furtherance of the submission as to second part, when a misleading submission is made or a dilapidatory or false submissions are being made, discretionary relief cannot be granted. I have cited the citations which will be kindly taken into consideration. I am not reading that citations because it will go longish. Your Honor may kindly now permit me to go through the main points as to whether a case is prima facie case or not. To my humble submission, there is not a single allegation which is showing that trustees have acted mala fidely. There is not a single submission or single piece of document which shows that trustees have acted dehorsed to the trustee. There is not any evidence to show that a single rupee is being pocketed by us. Again,
a single rupee is pocketed by trustees. માત્ર કહેવામાં આવે કૌભાંડ કર્યું. શું કૌભાંડ કર્યું? કઈ ચીજનું કૌભાંડ કર્યું? Please enumerate in your plea. My lords, this honorable court will not find a single word in the plaint. બસ કૌભાંડ કર્યું. અને પ્રોબ્લેમ શું? I am removed from નોકરી, so I will make you remove from the position. A different faces have been brought. First and foremost objection to my humble submission is sponsored litigation. સાહેબ, જે માણસ 5 વખત એમના ઓર્ડર મુજબ, મારા કહેવા મુજબ તો 10 છે, એ સર હું રજૂ નથી કરતો કેમ કે ઇરરિલેવન્ટ છે, પણ એના કહેવા મુજબ જ 5 ઓર્ડર એને જ રજૂ કરેલા છે, જેમાં આ વ્યક્તિ હારેલા છે. એના જ ડોક્યુમેન્ટ મુજબ, એના જ ઓબ્જેક્શન્સ મુજબ એ નકલ માંગનાર એ વ્યક્તિ છે. તો વાદી કયા આધારે કહી શકે કે આ મિસઅપ્રોપ્રિએશન ઓફ ટ્રસ્ટ? જે ડોક્યુમેન્ટ્સમાં જેવું જજમેન્ટ આપવામાં આવ્યું છે કે ભાઈ લોકસ સ્ટેન્ડી છે, આગળ વધશે કાર્યવાહી. In one proceedings, my number was given. In one proceeding, my all properties were allowed to be mutated in the year 2017. One such objection is also there, which I'm coming to conclusion, which I'm coming to highlight. If your honor may kindly see as to prima facie whether the objection is to 3 years issue. કે first and foremost issue એવો છે plaintiff નો કે આ ટ્રસ્ટીઓની ટર્મ માત્ર 3 વર્ષ છે, એટલા માટે after 1992 trustees have no locus standi to continue with the act of trust. સાહેબ, એના પછીના 2 ક્લોઝ મેં આપ સાહેબ સમક્ષ વાંચ્યા કે if the work is satisfactory, trustees can be continue. Second, if any vacancy falls, the residue trustees will fill with majority decision. Sahib, looking to the facts, argument sustainable enough. But I have read 5 orders of the learned additional charity commissioner and assistant charity commissioner in both original as well as appellate jurisdiction, where the objection taken as to 3 years maintainability was decided against them. Sir, એ ઓર્ડર આવી ગયા છે. સર, આ ઇશ્યુ એવી રીતે પુટ અપ કરવા માંગુ છું સર, જેમ અત્યારે રિઝર્વેશનનો પ્રશ્ન છે કે રિઝર્વેશન એક જજમેન્ટથી સુપ્રીમ કોર્ટે નક્કી કરી દીધું કે ફોર ધ પર્પઝ ઓફ ઇન્ડિયા ધીસ ઇઝ ધ રિઝર્વેશન પોલિસી. નાઉ ઇફ I go to the honorable high court and say that our reservation છે erroneous છે, so it will be certainly unsustainable. કે high court એમ જ કહેશે કે supreme court has decided that reservation will be according to this terms only, you cannot challenge. What I will require to do is I will have to file an appeal against the judgment which is saying that reservation has to be as per this terms. હવે સાહેબ, આ જે ઓર્ડર્સ છે બધા ચેરિટી કમિશનર સાહેબના, એ બધા પબ્લિક ઓર્ડર્સ. If they have any objection against this order, they can file an appeal, they can challenge the findings in that regard. They are not doing so. And sir, charity commissioner sahib ne principles of res judicata and estoppel lagu nathi pad. Anyone can raise that objections at any time in charity, because it is a public function. Why they are not going to charity commissioner? Because yeah, bada rasta close thai gaya chhe. My humble submission is that of finding, leave aside the merits. અત્યારે સાહેબ નક્કી કરવા કરતા, there is one judgment of the Honorable Gujarat High Court of Saurabji Derobji versus Nanji Bhai Umigar 2001/3 GLH 759, wherein the Honorable High Court has stated that at the interlocutory stage, if there is one finding of any other administrative authority, that finding has to be respected. Contrary view to that finding should not be taken. Sir, a judgment sir, આપ સાહેબ સમક્ષ થોડુંક જ રીડ કરવા માંગુ છું.
સાહેબ એના પેરેગ્રાફ નંબર 7 relevant છે, મેં એમાં ટેગ લગાડી જ છે. However, there is a lot of substance in the second submission made by Shri so and so that once a revenue court, that is Mamlatdar, has passed an order which has been confirmed in revision by the revisional authority, then in a suit, civil court should not have granted at least interim injunction. In support of his submission, he has placed reliance on the section 22 of the so and so act. However, carefully gone through the impugned order passed by the learned judge, it appears that without any concrete material on record, the learned judge has jumped to the conclusion that there was collusion between so and so, so and so. The learned judge has not at all given any importance to the judicial orders passed by the revenue court and the revisional authority. And so the judgment is required to be questioned and set aside. My humble submission is that I have read 5 orders adduced by them, wherein this objection of locus standi of trustees to act as trustee was in challenge. Sir, 5 વખત my locus standi has been approved by the competent authority. For the purpose of interlocutory order at this stage, this judgment may be kindly taken into consideration. Facts may be different. I say that facts are different, but the principle is that administrative authority છે એનો order relevant છે for the purpose of this consideration. So according to this citation, the argument canvassed by the plaintiff is unsustainable in eye of law, in addition to facts which I have highlighted. Now, the second point of prima facie submission is that I have not adduced audited balance sheets with the charity commission on time. If at the cost of repetition, a document adduced by them is seen, which is unchallenged. કે જેમાં સાહેબ મેં કોર્ટની પરવાનગી લીધી કે sorry, as audited balance sheets નહીં sir, જે property અંગેનું છે, where I have taken the permission that my all properties may be kindly shown in PTR. એક objection એવું રેઝ કરવામાં આવ્યું કે I have not shown properties for the year up to 2017 from 1987. એટલે તમે ટ્રસ્ટનું ધ્યાન નથી રાખ્યું. સાહેબ મારું ટ્રસ્ટના નંબરિંગ પડ્યા ભાઈ તમને 1 વર્ષની સાદી કેદની સજા અને 1,69,823 રૂપિયાનો દંડ કરવામાં આવે છે. અને જો દંડની રકમ ના ભરપાઈ કરો તો વધુ 1 માસની સાદી કેદની સજા ભોગવવાનો હુકમ કરવામાં આવે. દંડની રકમ અને જો જમા કરાવી દેશો તો તમને જામીન ઉપર છોડી દઈશું.
Yeah, yes. So, Your Honor, at length, the two objections as to non-adducement of the audited balances from the year 1996 up to 2017 and non-reporting of the properties to the charity commissioner is out of question because my registration number has come on 5/12/2017. Considering these facts, I don't want to press on this point further. Prima facie, the allegation raised is unsustainable in eye of law. Over and above, Your Honor, if a bald allegation is seen, there are two bald allegations that I have trustees have misappropriated the funds of public trust of. Your Honor, there is not a single substantiation which I could find in the plaint or in their written submissions that the manner in which I have made a misadministration. On the contrary, I know that documents will be unnecessary bulky for the purpose of this consideration of this honorable court. But the kind of bald allegations are being made, I have to be little wide to prove my bona fides. I have white exhibit 60, Your Honor. Numerous documents at starting from 60/7 to 60/9 are reduced. સાહેબ 60/7 થી સાહેબ આખે આખો સેટ પછી છે સર અમે whatever good we have done for the trust એ સિર્ફ કેપ્ચ્યુલાઇઝ કર્યું છે. there are humongous things. સાહેબ બધા અવોર્ડ્સ 7 નંબરમાં સર બધા એવોર્ડ્સ જે છે એ અમે રજૂ કરીએ છીએ કે જે અમારી સંસ્થાઓને મળી છે. જે સાહેબ 8 નંબરનું ડોક્યુમેન્ટ છે સર એ અમારા ઇન્સ્ટિટ્યુશનનો એરિયલ વ્યૂનો ફોટોગ્રાફ છે. સાહેબ 101 રૂપિયાના ડોનેશનમાંથી this humongous institution is being created. અને ત્યારબાદ સર અમારા ડોક્યુમેન્ટ નંબર 8 થી સર મેં ચારક ફોટોગ્રાફ રજૂ કર્યા છે જે અમારી પ્રોપર્ટી અંગેના ફોટોગ્રાફ્સ છે. સાહેબ ટ્રસ્ટ ડીડમાં 101 રૂપીસના ડોનેશનથી ચાલુ થયું છે. સર એ 101 રૂપીસ ક્યાં પહોંચ્યા છે ઇટ ઇઝ ટુ બી સીન. These properties are in the heart of Junagadh. They are located near the vicinity of Motibag also. They are located in the vicinity of Mulawada also. So, આ બધા મિલકતો જે છે they are approximately amounting to rupees 7.7 crore as per the audited balance sheet. અને સર માર્કેટ વેલ્યુએશન બીજી અલગ વધારે થાય છે. ત્યારબાદ સર ડોક્યુમેન્ટ નંબર 9 થી whatever achievements જે ન્યૂઝપેપરોમાં આવી છે એ બધી રજૂ કરી છે. સાહેબ હું રીડ આપ સાહેબ સમક્ષ એટલે રીડ નથી કરતો બીકોઝ એટલી વધી છે. And thereafter some photographs are shown where including our honorable prime minister has also awarded this school institute school of our trust. Not a single personality who has the high stake in Gujarat has not accredited our institution. Sir, at the outset, prima facie, sir, misappropriation is out of question looking to this humongous documents. If there is misappropriation, how from starch of 101 rupees and sir, એના કરતા સર વધારે audited balance sheet માં સાહેબ જે સાહેબ ડોક્યુમેન્ટ નંબર 6 જે 60/6 છે સર સર 5 અને 6 બંને છે 5 છે ને સર મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ થી મંજૂર કરવામાં આવે છે FCRA વિંગ. ડોક્યુમેન્ટ નંબર 5 છે ને સર એ અમારું રિન્યુ થયું છે કે ફોરેન ડોનેશન્સ એલિજિબલ થવા માટે ઇન્ડિયામાં સર ફોર ધ પર્પઝ ઓફ સેફટી વી હેવ મેડ અ રેગ્યુલેશન ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ whereby foreign donations are somewhat restricted.
જે ઇન્સ્ટિટ્યુશનની ક્રેડિબિલિટી યોગ્ય હોય અથવા they are reliable in eyes of law prima facie, they only get this certification. FCRA rating. So આ certification છે કે whereby we are entitled to receive foreign donations. સાહેબ 6 નંબરનો જે ડોક્યુમેન્ટ છે સર, એ સર અમારું ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી જે વ્યક્તિ ઇન્ડિયાના નેશનલ્સ એ લોકો અમને ડોનેશન આપશે, they will be subjected to deductions. અને સાહેબ એ અત્યાર સુધી રિન્યુ કરવામાં આવ્યું છે. I am making that statement. This is in continuance. And now in corroboration to it, I would urge that the audited balance sheet which is adduced by them may be kindly. મેં સર રજૂ નથી કરી, એને રજૂ કરી છે. મેં લાસ્ટ અપડેટેડ રજૂ કરી છે કે ભાઈ if you want to see updated, you may see the updated. અને સર એને રજૂ કરી છે એ સર માર્ક સાહેબ એમના દ્વારા 5/34 થી જે રજૂ કરી છે એ સાહેબ એ પહેલા જોઈ લઈએ. 5/34 થી સાહેબ એ અમારું 2020 નું ઓડિટેડ બેલેન્સ શીટ છે જે એમને રજૂ કર્યું છે અને જે રિયાઝા ડામર સાહેબે મેળવ્યું છે. સાહેબ એમાં પેજ નંબર જે ફર્સ્ટ પેજ છે એ ઓડિટરનો રિપોર્ટ છે કે આ ટ્રસ્ટમાં બધું યોગ્ય રીતે ચાલે છે. એ પ્રાઇમા ફેસી ઓપિનિયન હોય પછી જ ઓડિટેડ બેલેન્સ શીટ મંજૂર થાય ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાં. ત્યારબાદ છે પેજ નંબર 2 છે જેમાં શેડ્યુલ 9 છે. શેડ્યુલ 9 માં સાહેબ ડોનેશન્સ રિસિપ્ટ, ઈ સર મારી આખરી બેલેન્સ શીટ જે હોય ને એમાં છે સર ડોનેશનની રિસિપ્ટ છે. ઝકાત ચંદા જનરલ ડોનેશન્સ 45,20,038 રૂપીસ. પછી કુરબાની ખલ ડોનેશન્સ 20 lakhs 2 lakhs. પછી ફ્રોમ ઇન્ડિયા ડોનેશન્સ છે 47,20,038 રૂપીસ. ફ્રોમ આઉટસાઇડ ઇન્ડિયા 10,50,814. સાહેબ એટલે કુરબાની ખલ ડોનેશન એટલે શું સર? આ એક કુરબાની ખલ કરીને એક આ લોકોનું મુસ્લિમ એક ગ્રુપ ઇન્સ્ટિટ્યુશન છે વિચ ઇઝ ઓલ્સો ડોનેટ કે જે એજ્યુકેશન પર્પઝ, ઇટ ઇઝ ધેર રિલિજિયસ ડોનેશન. બટ લુકિંગ ટુ ધ ફેસીસ એન્ડ ક્રેડિબિલિટી ઓફ ટ્રસ્ટીઝ, ધીસ ડોનેશન ઇઝ બીંગ રિસીવ્ડ. આ ડોનેશન 101 રૂપિયાના ડોનેશનથી જે વ્યક્તિઓએ સંસ્થા ચાલુ કરી છે સાહેબ, એનું દાવા અરજી આપ જોશો તો 10 પાના સુધી અમારી કેટલી સંસ્થાઓ છે એનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે. કેટલી સ્કૂલો અમે રન કરીએ છીએ, કેટલી હોસ્ટેલો અમે રન કરીએ છીએ. અને સાહેબ આ બધા જ વિદ્યાર્થીઓને સાવ કન્સેશનલ રેટે ભણાવવામાં આવે છે ફ્રોમ ધીસ ડોનેશન્સ. અને સાહેબ મેં રિસન્ટ અપડેટેડ બેલેન્સ શીટ પણ રજૂ કર્યું છે જેમાં આઉટ ઓફ ઇન્ડિયાનું ડોનેશન 1 કરોડ ઉપરનું છે અને ઇન્ડિયન ડોનેશન પણ 1 કરોડ ઉપરનું છે. I would fairly and with all pride I can make a statement that except this institution in Junagadh, not a single educational institution would be earning this high donations. So prima facie on which count they come up and say that we are not managing the trust properly. We are the only persons who are running the trust the manner in which best it could have been run. Sir, જે updated balance sheet છે sir, એ સર માર્ક 57 થી મેં રજૂ કર્યું છે. માર્ક 57/6. 57/6. છો
સાહેબ એમાં ડોનેશન જોશો 28,14,909. It goes on, sir. હર વર્ષે પ્રોપર મેનરમાં ડોનેશન્સ આવે છે અને આ હ્યુમંગસ ડોનેશન છે sir. એના પછી સાહેબ આપ બેલેન્સ શીટ જોશો તો સર શેડ્યુલ 8 માં 101 રૂપિયામાંથી પ્રોપર્ટીની વેલ્યુએશન છે સર 4,90,76,665. બીજી એસેટ્સની વેલ્યુએશન 33 લાખ આસપાસ છે. અમારી ડિપોઝિટ્સ એમાં અમને ફી આપી છે એ પણ ઉલ્લેખ છે સાહેબ, આપ જોશો એ સર એમાં બીજા ડિપોઝિટ્સ હોવા છતાં ઈપીએફ અકાઉન્ટમાં સાહેબ 4,82,000 જેવું છે. આ સર કોઈ ટ્રસ્ટમાં જે રિલિજિયસ ટ્રસ્ટના નોમેનક્લેચરથી ચાલુ થતું હોય, જેમાં મદ્રાસા પણ ચાલતા હોય, જેમાં આવી રીતનું આઈટીઆઈ પણ ચાલતું હોય, જેને સરકારી ગ્રાન્ટ પણ મંજૂર થતું હોય, સર એ ટ્રસ્ટને આટલું હ્યુમંગસ ડોનેશન, who will give the donation if the trustees are running? I pose the first question. And if this kind of unscrupulous people, I would say, comes up and allege કે સાહેબ મિસએડમિનિસ્ટ્રેશન કર્યું, શું કર્યું એ નથી કહેતા, because there is no misadministration at all. સાહેબ એક પણ ડોક્યુમેન્ટ થી એવું કહી દે કે આ ટ્રસ્ટીઓએ આવી રીતે મિસએડમિનિસ્ટ્રેશન કર્યું છે, આવી રીતે ગેરકાનૂની કૃત્ય કર્યું છે, then I would rest my case. What they are saying is, એક ટ્રસ્ટી છે, ટ્રસ્ટી નંબર ડિફેન્ડન્ટ નંબર 3 or 4, એમના સનને અપોઇન્ટમેન્ટ આપવામાં આવે. સર અપોઇન્ટમેન્ટના બધા કાગળ રજૂ કર્યા છે. એ અપોઇન્ટમેન્ટ છે, ઇટ ઇઝ અ ગવર્મેન્ટ અપોઇન્ટમેન્ટ. Government is permitting a public trust who are under the Income Tax Act available for the donations. They are given grant whereby employees are to be appointed by them. એમાં પબ્લિક નોટિસ આપવામાં આવે, પબ્લિક નોટિસ આપ્યા પછી પ્રોપર એક્ઝામિનેશન, જેમ પીએસસી એક્ઝામિનેશન થાય એ રીતે એક્ઝામિનેશન કરવામાં આવે અને ત્યારબાદ અપોઇન્ટમેન્ટ થાય. એ ઓલ પેપર્સ આર રેડ્યુસ્ડ બની. એમાં સર 10 લોકોએ અપોઇન્ટમેન્ટ માટે કેન્ડિડેચર ફોર્મ ભર્યું હતું. એમાંથી 9 એક જે વ્યક્તિ સિલેક્ટ થયા એ સન છે ટ્રસ્ટી, પણ બીજા 9 વ્યક્તિઓ જે છે કેન્ડિડેચરમાં, દે આર નોટ ઓબ્જેક્ટિવ. હજી સુધી કોઈ રિટ પિટિશન ફાઇલ નથી કરી કે ભાઈ આ અપોઇન્ટમેન્ટમાં ગેરકાયદેસર કૃત્ય થયું છે, પણ કહે છે કોણ? રસ્ટિકેટેડ એમ્પ્લોય ઓફ માય ટ્રસ્ટ. ઓલ ડોક્યુમેન્ટ્સ આર રેડ્યુસ. પબ્લિક નોટિસ કેને કેને કેન્ડિડેચરનું ફોર્મ રજૂ કર્યું છે એ બધા મેં રજૂ કર્યા છે. I am not reading it because they are reduced, and if to satisfy the conscience, Your Honor, uh, 57/4 sir. સર નાયબ નિયામકે અમારી સંસ્થાને ઇન્ટિમેશન કરવામાં આવ્યું કે you have to make appointment in this manner. Thereafter, bold recruitment papers, each and every recruitment paper, including the publications being made and up to the appointment being made, સાહેબ બધા રજૂ કર્યા અને 10 લોકોનું લિસ્ટ પણ રજૂ કર્યું કે જેમાં 10 લોકોએ કેન્ડિડેચર ભર્યું અને એમાં એકે વ્યક્તિએ હજી સુધી રીટ પિટિશન કે કોઈ ઓબ્જેક્શન ઇવન આપ નામદાર અદાલત સમક્ષ પણ કર્યું નથી કે ભાઈ આમાં ગેરકાનૂની કૃત્ય થયું છે. અને સાહેબ આને બહાલી પણ આપવામાં આવેલી છે. આ એક્ટ માત્ર એક્ટ કરી દેવાથી સર્ટિફાઈ નથી થઈ જતો. અનલેસ ધ અપ્રોપ્રિએટ ઓથોરિટી ડીમ ઇટ પ્રોપર, અમાઉન્ટ સેન્શન થાય ને સર એ ગ્રાન્ટેડ ન થાય. ફાઇનલ સર્ટિફિકેશન સરકારનું આવે પછી એ સર્ટિફિકેટ પણ રજૂ કર્યું છે. સો ઓન વોટ બેઝિસ દે આર સેઇંગ ધેટ મિસઅપ્રોપ્રિએશન ઓન ધીસ કાઉન્ટ ઇઝ બીંગ ડન? અને સાહેબ જાહેર નોટિસ છે, આ લોકોને ઓબ્જેક્શન હોય તો they would have objected at that time also before સરકાર. સાહેબ હજી સુધી ઇવન સરકારને કોઈ કમ્યુનિકેશન પણ કરવામાં નથી આવ્યું આ લોકો દ્વારા કે ભાઈ આ અપોઇન્ટમેન્ટમાં આવી રીતે ગેરકાનૂની કૃત્ય થયું છે.
બસ આપણે કહેવાનું છે we have to raise the objection and make a matter pending before this honorable court so that donations ની amount ઘટવા માંડે અથવા ટ્રસ્ટીઓની devaluation. So prima facie, Your Honor, looking to what work is being done by trustees, the level of upliftment of a trust which is being done, which is phenomenal, I would say. Not a single educational institution in India, in Junagadh, has achieved this level of highness. Sir, any plaint mare જોવું છે કે plaint માં છે paragraph number 3 માં સાહેબ એને 10 નું લિસ્ટ બનાવ્યું છે કે પેરેગ્રાફ નંબર 3 છે ને સાહેબ એમાં આટલી અમારી સંસ્થાઓ ચાલે છે, આટલી સ્કૂલો ચાલે છે, આટલી હોસ્ટેલો ચાલે છે. સૌથી પહેલું મદ્રેસા એટલે રિલીજીયસ સાહેબ આવી છે, પછી માધ્યમિક શાળા, પછી ITI, પછી બાલવાડી, કેજી પ્લે હાઉસ, પછી પ્રાથમિક શાળા, પછી છાત્રાલય બોર્ડિંગ, પછી ગર્લ્સ મદ્રેસા તેમજ હોસ્ટેલ, પછી ધોરણ 1 થી 8 અભ્યાસ કરવા વર્ગ પ્રાઇમરી સ્કૂલ્સ, ગર્લ્સ હાઈ સ્કૂલ, હાયર સેકન્ડરી સ્કૂલ 11 અને 12 ધોરણનો અભ્યાસ. સાહેબ 101 રૂપિયાથી 30 વર્ષના સમયગાળામાં 11 ઇન્સ્ટિટ્યુશન જુનાગઢ જેવા નાના સિટીમાં ઊભી કરી લેવી. સાહેબ કોઈ કોમર્શિયલ બિઝનેસ રન કરતા હોય તો પણ શક્ય નથી. And these trustees have poured their blood in this. સાહેબ ઓડિટેડ બેલેન્સ શીટ સાહેબ જોવામાં આવે તો ઓડિટર છે એમના રજૂ કરેલા ઓડિટેડ બેલેન્સ શીટમાં પણ ઓડિટરનો રિપોર્ટ છે કે આમાં યોગ્ય કાર્યવાહી ટ્રસ્ટ એક્ટ પ્રમાણે કરવામાં આવી છે. And they are sanctioned audited reports. So on what count misappropriation is being made? At the outset, there is no misappropriation. And if at all, what plaintiff is saying, Your Honor, that the 3 વર્ષનો સમયગાળામાં trustee, if at all one thing is seen, Your Honor, sir, if at all, one thing is seen that કે એક એલિગેશન્સ એવું છે કે અગર તમને યોગ્ય વર્ક કર્યું હોય તો કન્ટિન્યુ કરવામાં આવ્યા છે, એવો એક ઠરાવ પાસ નથી, રિઝોલ્યુશન પાસ નથી. In that case, so it does not amount to material breach of trust. સાહેબ ઠરાવ કરવા કે ના કરવા, it is of no consequence. Even trust deed માં sir, there is not a single averment which says that separate ઠરાવથી આ આગળ continuation આપવામાં આવશે. Trust deed nowhere mentions so. So at the outset, act which is being done by the trustees is legal. But if for the sake of argument, if it is believed
if for the sake of argument it is believed that trustees have acted in derogation of it, can trustees be removed? In that support, I'm relying on judgment of Vajubai Patel versus Charity Commissioner and others, where Honorable Bombay High Court has given a judgment under section 41D of the Bombay Public Trust Act relevant at that time in Maharashtra. Said એમાં powers are given to Charity Commissioner to remove trustees. એ આપણા ગુજરાતમાં નથી. પણ આ judgment મારા માન્યતા મુજબ it is binding to us to one extent. It is giving a guideline as to when trustees can be removed and when trustees cannot be removed. In this case, Your Honor, Vajubai Patel was a sole trustee of one educational institution in Bombay, which was earning in crores, which was having the humongous capabilities as a trust, was questioned કે ભાઈ તમે ઠરાવો કેમ નથી કર્યા અને કેમ ઠરાવો કલમ 22 નીચે ચેરિટી કમિશનર સાહેબને નથી આપી. તો બોમ્બે હાઈકોર્ટે કીધું the work is required to be seen. If the work is seen, ઠરાવ્સ are of no consequence. અને સેક્શન 22 જે છે, જે આપણામાં અને મહારાષ્ટ્રમાં પણ સેમ છે, ચેન્જ રિપોર્ટ જે છે એ ડાયરેક્ટરી નેચરમાં છે. It doesn't go to the disqualification of trustees. So I urge that that judgment may be, I have quoted and over and above I am citing. I am not reading it because there are several paragraphs which will take at least, they are in 3 pages, but where it is stated that where there is no mala fide, trustees cannot be removed. So prima facie, if the case is seen, whatever act the trustees have done is best for the trust, and which is portrayed from the documents. Now coming to the another aspect of prima facie case, whether the allegations being made by plaintiffs are sustainable or not, for which I have made an elaborate submissions oral as well as in my written submission. No prima facie case is made out against the trust or trustees. The third point which is necessary for the purpose of prima facie consideration is non-joinder of necessary parties. Your Honor, they have joined 5 trustees, of which 3 trustees have passed away. અત્યારે સાહેબ મારું ટ્રસ્ટ છે અને મારા 2 ટ્રસ્ટીઓ છે. મારા ઈ સિવાયના બીજા 3 ટ્રસ્ટીઓ છે જેને અમે નિમણૂક કર્યા છે, અમે જાહેર કર્યું છે કે આ અમારા ઠરાવ અને આ એનું નામ એડ્રેસ અમારે જોડવો હોય તો પક્ષકાર તરીકે જોડ. Because it is a basic trait of law under Order 31 that unless and until all trustees are joined as parties, suit cannot be permitted to proceed further. So a law, I'm not elaborating on it. The objection to this submission by my learned senior friend is that as that trustees are not mentioned in PTR, I will not join. સાહેબ PTR છે એ કલમ 22 મુજબ ચેન્જ થયો છે કે એ જાણ માટેનું છે. I have adduced 3 documents whereby I have filed the change reports. Said because this litigation being pending, મારા સાહેબ જે March 67 થી મેં 3 change report રજૂ કર્યા છે કે મારા subsequent trustees છે જેને નામદાર charity commissioner change record કરે under 22. If your honor may kindly see that documents, સાહેબ exhibit Mark 62/1 થી મેં 3 documents રજૂ કર્યા છે. 62 62. સાહેબ Mark 62 પછી 1 2 અને 3 આ ત્રણેય ચેન્જ રિપોર્ટ છે. એમાંથી એક ચેન્જ રિપોર્ટ સર 22/2/2023 નો છે, કેમ કે એક ટ્રસ્ટીને જેને અમે જેનું રેઝિગ્નેશન એક્સેપ્ટ કર્યું એના વતીનો ચેન્જ છે. એક 2021 નું છે, એક ટ્રસ્ટીના ડેથ પછીનું, અને બીજું 2017 ની સાલનું છે.
આ ત્રણેય ચેન્જ રિપોર્ટ સાહેબ એઝ ઇટ ઇઝ સ્ટેટસમાં છે, બીકોઝ વન પર્સન હાથ ધોઈને પાછળ પડી ગયું છે. And charity commissioner is not deciding my applications of change report, because some way or the other way litigations are being cropped. And what plaintiffs are asking, कि ई charity commissioner साहब ने trustee बनावी दिया, कि who is busy in such a high function that who is not able to take care of his own office. And your honor, here one crucial law point is required to be seen. A judgment of Balwant Rai versus Wadiawala, decided by the Honorable Gujarat High Court in the year 2013, where a question as to change report is being sub judice before any of the charity commissioner. At that time, invocation of the jurisdiction of the civil court is hostile. In this context, I would like to submit that एक ज पैराग्राफ से आप समक्ष रीड कराऊंगा. As stated above, in the case on hand, the plaintiff wants a declaration that the property is a trust property, that the defendants are not the trustees and are not entitled to deal with the trust property, and that there was no decision on the change report and the names of the defendants were not enrolled as the trustees of the trust. Such being the fact situation in the present case, in my view, as per the decision of the Honorable Supreme Court of India in so and so, the courts below have committed an error in holding that civil court has no jurisdiction. And thereafter, the decision of the civil courts was revoked. મારું કહેવાનું એમ છે સાહેબ, જ્યાં સુધી મારા ટ્રસ્ટ, જ્યાં સુધી આ મારા ચેન્જ રિપોર્ટ્સ પેન્ડિંગ છે, it is admitted fact, they have not challenged કે મારા આ રિપોર્ટ્સ પેન્ડિંગ છે, that fact is not in challenge. મારા ચેન્જ રિપોર્ટ્સ જ્યાં સુધી નક્કી ના થાય અને જ્યાં અગાઉ ઇશ્યુ નક્કી થઈ ગયો છે કે આ 3 વર્ષવાળો જે ઓબ્જેક્શન છે એ સસ્ટેનેબલ છે કે નહીં, તો એ કિસ્સામાં સાહેબ આ જજમેન્ટ પ્યોરલી કવર કરે છે, suit is unsustainable, at least up to the outcome of change report. Change report પછી he can challenge. This is what the law says. Over and above, your honor, if we consider last point, only last point, considering the parameters of irreparable loss and balance of convenience, considering the work which I have shown, the only victim will be students. Here on the face of trustees, humongous donations are being made and humongous donations are being accepted and they are being put to work. As per the plaintiff themselves, there are at least 10 or more than 10 institutions being run by the defendant trust. So if these trustees are not there, and if a message goes to the society that some kind of manipulation or fraud is being committed, immediately donations will stop. At whose cause? E question બહુ મોટો ગ્રાહ્ય આમ ઇમ્પોર્ટન્ટ રાખવાનું છે. And in a irreparable loss, if I stay as trustee and court directs कि भाई તમે audited balance sheet report રજૂ કરો, what problem they would have, what irreparable loss they would have? Answer is none. So considering on this aspect also, considering 3 golden principles, prima facie case, irreparable loss and balance of convenience, they all fall in favor of public trust. And relying upon this judgments of this honorable court, I would urge that an application by Exhibit 6 may be kindly rejected. And over and above the third a second prayer which is being made by them, that audited balance sheet e raju kare, we are prepared for it. મેં Exhibit 46 થી કીધું છે કે તમે કયો એ audited balance sheet રજૂ કરવા તૈયાર છો, તમે કયો એ રીતે હિસાબ કરવા તૈયાર છો. But if the court directs, but not at the instance of plaintiff, I have declared on oath that we have readiness and willingness to adduce our accounts subsequently and past also both. So I would urge that Exhibit 6 may be kindly rejected.
હવે તમારે મારી રિટર્ન તો છે જ. એવું જ કઈ એનું તમારે કઈ આપ કયો તો એમ નહીં, તમારે થોડું જે કઈ તમારે પ્રકાશ પાડવો હોય અથવા એનું જે કઈ કહ્યું હોય કહી દો એનું કહી દો. કેટલી વાર લાગશે કે મારી પાસે એક મીટિંગ 5:30. ભલે તો એડજોર્ન કરવો હોય ને બરાબર. 5:30 પર મારી મીટિંગ છે ઓલા બધા 2 વખત આવીને 2 વખત મારે ભાઈ તમે જ્યારે તમને અનુકૂળ હોય. બપોર પછી જ રાખો 3 એટલે મને શાંતિ, મારે શાંતિથી ઓલું થાય સાંભળવામાં. તમારે જે તારીખ અનુકૂળ હોય. હું તો અહીંયા જ છું સર. તમે તારીખ એટલે તમારી તારીખ તમે તારીખ તમારી તો તમારી ગેરહાજરીમાં રાખે. I will see in YouTube. હે હું YouTube ઉપર જોઈ લઈશ અને મારા સિનિયર તો હશે જ. આ યુટ્યુબ તો ચાલુ જ અને છે. મારા સિનિયર પણ હશે જ. હા. નો ઇશ્યુઝ એની ડેટ વિચ ઇઝ એટલે આપનું મેમોરેન્ડમ જોઈને જે કે આનું કોઈ આઈ એમ રેડી. સાહેબ 7 તારીખ વર્કિંગ છે. 7 તારીખ રાખીએ. હવે આમથી પહેલી છે 4-5 દિવસ છે. 7 કેમ કે વર્કિંગ હમણાં ડિક્લેર થઈ છે. હા 7 આમાં અહીં વર્કિંગ જ છે આપણે 7 તારીખ. Grateful to you. I am deputy organized officer.